Yes. Just a moment. Yes, Hare Krishna સર્વને. સો તમારું સ્વાગત છે ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલના આ 18 ડેઝ કોર્સમાં, જેમાં આપણે 18 અધ્યાય શીખીએ છીએ ભગવદ્ ગીતાના. અને આજે આપણે 10th ચેપ્ટર સુધી પહોંચી ગયા છે. સો પેલા મંગલાચરણ લઈ લઉં. જસ્ટ મિનિટ, લેટ મી શેર માય સ્ક્રીન. ओम ज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरवे नमः. श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपकदा मह्यं ददाति स्वपदान्तिकं. वन्देऽहं श्रीगुरोः श्रीयुतपदकमलं श्रीगुरून् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगणा रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्री राधा कृष्ण पादान् सहगणा ललिता श्री विशाखान्वितांश्च. हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपिशा गोपिका कान्त राधाकान्त नमोस्तुते. तप्त काञ्चन गौराङ्गी श्री राधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमो ओं विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिनिति नामिनि. नमस्ते सारस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैता गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे. हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे. हरे कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे. हरे कृष्ण सर्वने. Yes, just a moment. Yeah, तो okay, yes, okay, everyone. Hare Krishna, Sai Mataji, Sumitra Mataji. Okay, so let's begin. તો આજે આપણે 10th ચેપ્ટરમાં પૂછી ગયા છે. ને આજે આપણે છે વિભૂતિ યોગમાં. વિભૂતિ યોગ જોશું ભગવાનનો. તો આપણે ગઈકાલે જોયું કે ભગવાને પરમ ગુહ્ય જ્ઞાન જે આપ્યું હતું, એકદમ સૌથી સિક્રેટ નોલેજ ગઈકાલના ચેપ્ટરમાં આપણે જોયું તો ભક્તિ યોગનું. તો હવે આ ચેપ્ટર 10th ચેપ્ટરમાં આપણે ચતુર્શ્લોકી ગીતા જોશું. તો ચતુર્શ્લોકી ગીતા એટલે 4 શ્લોક એવા બહુ એકદમ ઇમ્પોર્ટન્ટ જે 4 શ્લોક છે એ આખી ગીતાનું એસેન્સ આપણને આપે છે. તો એટલે ચતુર્શ્લોકી ગીતા કહેવાય છે. ક્યારેક આપણે કોઈકને કહીએ કે તમને ગીતા વાંચો, ને લોકો કે ના ના આપણી પાસે ટાઈમ નથી 700 શ્લોક વાંચવાના, તો તમે કહી શકો છો કે 108 શ્લોક જે છે ઇમ્પોર્ટન્ટ એ વાંચી લો. એ વાંચવાના પણ ટાઈમ નથી, તો આપણે કહીએ કે ચલો તમે બીજો અધ્યાય કે 9મો અધ્યાય વાંચી લો, કારણ કે એ આખું એસેન્સ આપે છે ભગવદ્ ગીતાનું. તો એ પણ ટાઈમ ન હોય તો આપણે કહીશું 10th ચેપ્ટરમાં ચતુર્શ્લોકી ગીતા આવે છે એ વાંચી લો. એમાં આખું એસેન્સ છે ગીતાનું. તો એ ચતુર્શ્લોકી કયા છે? તો એ 10.8 ટુ 10.11 એટલે 10.8 થી 10.11 નો જે શ્લોક છે એ બધા ચતુર્શ્લોકી ગીતા છે. એકદમ આખું ભગવદ્ ગીતાનું આખું એસેન્સ એમાં આવી જાય છે. તો આપણે કેવી રીતે યાદ રાખવાનું કઈ છે ચતુર્શ્લોકી ગીતા? તો 108 આપણે માળા કરતા હોય છે. આપણો ઇમરજન્સી નંબર જે છે એ 108 છે. તો 10.8 એટલે 10.8 ટુ 10.11, 10.8, 9, 10 અને 11 આ 4 શ્લોક જે છે ચતુર્શ્લોકી ગીતા કહેવાય છે. આજે આ ચેપ્ટરમાં કવર થશે. તો અહીંયા છે ભગવાનનું વિભૂતિ યોગ, ભગવાનનું ઐશ્વર્ય, સંપૂર્ણ ઐશ્વર્યનું જ્ઞાન. આપણને ખબર છે ષડ ઐશ્વર્ય છે ભગવાનના. કયા છે કોઈને યાદ છે? જે પરાશર મુનિએ આખી વ્યાખ્યા આપી હતી કે ભગવાન કોને કહેવાય. તો એ 6 ઐશ્વર્ય કોઈને યાદ છે કયા છે? અનમ્યુટ કરીને બોલી શકો છો યા ચેટ બોક્સમાં લખી શકો છો. હરે કૃષ્ણ. જે સંપૂર્ણ રીતે ભગવાનમાં હોય, એટલે એક વ્યક્તિમાં હોય છે એને ભગવાન કહેવાય છે. તો એ 6 ચીજ કઈ છે? કોઈ પણ ઓર્ડરમાં કહી શકો છો, જે પણ યાદ હોય, 1 કે 2 એ પણ તમે કહી શકો છો. હરે કૃષ્ણ. યસ, કોઈને યાદ નથી? ષડૈશ્વર્ય. યસ, હરે કૃષ્ણ. શ્રી માતાજી. हरे कृष्ण. હરે કૃષ્ણ. श्रृंगार के वैभव, ઓકે. યસ. करुणा, आई थिंक ઓકે. ये कया अध्याय में तो 4th में, राइट? આપણે સ્ટાર્ટિંગ ફર્સ્ટ કે સેકન્ડ ચેપ્ટરમાં પણ લીધું છે કે 6
ભગવાન કોને કહેવાય છે. તો જ્યારે ભગવાન વાચક કહે છે ત્યારે આપણે આવી રીતે ખાલી લીધું હતું. બટ આ જે તમે કહો છો 64 ક્વોલિટીઝ છે એ પણ આવે છે ભગવાનના ઐશ્વર્યમાં. પણ જે મેઇન 6 છે જેનાથી આપણને ખબર પડશે કે આ ભગવાન છે. બીજા કોઈ આપણને છેતરી ના જાય તો આપણને ખબર પડવી જોઈએ કે આ 6 ચીજ અગર એ વ્યક્તિમાં છે તો એને ભગવાન કહેવાય છે. અને બધું કૃષ્ણમાં જ છે. ઓકે, થેન્ક યુ માતાજી. પણ તમે જે કીધા એ પણ 64 ક્વોલિટીઝ છે ભગવાનની છે, કૃષ્ણની છે. શક્તિ યસ, રાઈટ, સંપૂર્ણ શક્તિ. યસ, હરે કૃષ્ણ, હરિ બોલ. યસ, સંપૂર્ણ ખ્યાતિ ખ્યાતિ. યસ, અને સુંદરતા, એટલે એ સુંદરતા. જ શ્રૃંગાર કે વૈભવ શ્રીંગાર. જે કે યસ, યસ. સુંદરતા. હા. યસ, કદાચ જ્ઞાન જ્ઞાન યસ, સંપૂર્ણ જ્ઞાન. હજી સંપૂર્ણ સમૃદ્ધિ અને વૈરાગ્ય. હરે કૃષ્ણ માતાજી, થેન્ક યુ હરે સો મચ. કૃષ્ણ. યસ, હરે કૃષ્ણ. યસ. તો જ્યારે આપણે આ ચીજ છે, 6 ચીજ જ્યારે ભગવાનમાં જોઈએ છે એકદમ સંપૂર્ણ રીતે જેના પાસે હોય છે તો એ ભગવાન હોય છે. ભગવાન ભગ એટલે શું? આ બધા ઐશ્વર્ય, ને વાન એટલે જેની પાસે આ છે 6 જે અપિલન્સ છે, જે ઐશ્વર્ય છે એટલે ભગવાન. તો આપણે જોયું કે કૃષ્ણ પાસે આ 6 ચીજ સંપૂર્ણ રીતે છે. તો એ પરાશર મુનિએ વ્યાખ્યા લખી છે કે ભગવાનની. એટલે આપણને ખબર છે કે કલયુગમાં લોકો પોતાને ભગવાન બનાવી નાખવાના છે કે હું જ ભગવાન છું, મારી જ પૂજા કરો. આવી લાલ બત્તી વાળી ગાડીમાં ફરશે ને બધા કહેશે મારો જ ફોટો રાખો અને એનું જ ધ્યાન કરો તો તમારું બધું અમે તમને બરકત આપશું ને તમારું બધું જે પ્રોબ્લેમ્સ હશે એ દૂર કરશું. તો એવા ઘણા સિદ્ધિ એવા ગુરુઓ હોય છે, બાબાઓ હોય છે. પણ એકચ્યુઅલી ભગવાન કોણ હોય છે? જેની પાસે આ 6 ઐશ્વર્ય છે એને એકચ્યુઅલી ભગવાન કહેવાય છે. તો આપણે છેતરીએ, કોઈ આપણને છેતરે નહીં. એના માટે પરાશર મુનિ આ લેખી છે. અને એટલે ભગવાન વાચક કહે છે એનો મતલબ કે કૃષ્ણ ભગવાન જયારે બધું કહે છે તો એ એમની પોઝિશનમાં આવીને કહે છે. ને આપણે કેમ આ બધા ઐશ્વર્ય અને શક્તિઓ કેમ આપણે ધ્યાનમાં રાખવાની છે? આપણને ખબર છે, હવે આપણે હરે કૃષ્ણનો મહામંત્ર તો આપી દીધો છે ચૈતન્ય મહાપ્રભુ કે આ જ માળા આપણને કલયુગમાંથી બારે પાડશે, એટલે સોરી ભૌતિક જગતમાંથી આપણને મુક્તિ આપશે. જે મહામંત્રનો આપણે જાપ કરીએ કે 4 નિયમોનું પાલન કરે તો આપણે આ ભૌતિક જગતથી આપણે મુક્ત થઈ જવાના છે, આપણે સીધી મોક્ષ મળી જશે. તો પછી કેમ આપણે જાણવું છે કે હરે કૃષ્ણ કોણ છે, એની શક્તિઓ શું છે? જે 7th ચેપ્ટરમાં આપણે બધી શક્તિઓ જોઈએ, પરાશક્તિ, અપરાશક્તિ, અંતરંગી, બહિરંગી. પછી અહીંયા આપણે વિભૂતિ જોશું ને બધું ઐશ્વર્ય આપણને ખબર છે. તો આપણે કેમ આ બધું જાણવું જોઈએ? અગર આપણને ખબર છે કે હવે હરે કૃષ્ણ મહામંત્ર છે, ખાલી કૃષ્ણની આપણે પૂજા કરવાની છે, તો પછી આ બધું આપણને જાણીને શું મતલબ છે? શું આનો ફાયદો છે? કોઈ પણ આમ તમે તમારા હિસાબે તમને જવાબ આપવો હોય તો એમાં કઈ રાઈટ રોંગ નથી. ચેટ બોક્સમાં લખી શકો છો યા અનમ્યુટ કરીને બોલી શકો છો. હરે કૃષ્ણ. લાઈક કેમ આપણે ભગવાનની આ બધી વિભૂતિઓ અને શક્તિઓનું જ્ઞાન હોવું જોઈએ? યસ, આજે બધા સાયલેન્ટ છે. હરે કૃષ્ણ. ઓકે, તો આપણે આગળ ખબર નહીં, જઈએ. આન્સર થોડો વિયર્ડ લાગે છે, પણ ભગવાન આપણને ગમે ત્યારે ગમે તે સ્વરૂપે મળી શકે છે. યસ, યસ. હરિ તો આ બોલ. બધી ક્વોલિટીઝ ખબર હોય તો તમે ભગવાનને ઓળખી શકો. હો, યસ, હરિ બોલ, હરિ બોલ, હરે કૃષ્ણ. યસ, ભગવાન હરે કોઈ પણ કૃષ્ણ. અવતારમાં આવી શકે છે. યસ, એક આ પણ સારો પર્સપેક્ટિવ છે કે ભગવાન વરાહ અવતારમાં પણ આવે છે, ભગવાન નરસિંહ અવતારમાં પણ આવે છે, મત્સ્ય અવતારમાં પણ આવે છે, કૂર્મ અવતાર. પણ આપણે કેવી રીતે ખબર પડી કે ભગવાન છે? બહુ સરસ આપ્યો. તો આજે જ એક લેક્ચર સાંભળ્યો ને એમાં પણ આ જવાબ હતો. એટલે આ રીતે માતાજી એક્સપ્લેન કર્યું તો બહુ રેલેવન્ટ છે આ પોઈન્ટ. માતાજી હરે કૃષ્ણ, થેન્ક યુ સો મચ. તો યસ, ભગવાનની આ બધી વિભૂતિ આપણને ખબર પડવી કે દરેક ચીજ આપણે જોઈએ તો આપણને ભગવાનનું પણ યાદ આવે કે આપણે અગર ભૂલી પણ જતા હોય કે ભગવાન યાદ ના આવે તો એવી જયારે આપણે આ રીતે વિભૂતિઓ વાંચીએ છીએ અને જ્ઞાન લે છે તો જયારે હવે તમે જેમ ભગવાને કીધું રસો હમ અપસુ કોંતેય કે હું પાણીમાં સ્વાદ છું, તો પાણી પીતા પીતા પણ આપણને ભગવાન યાદ આવી શકે છે. સૂર્યમાં પ્રકાશ છે તો સૂર્યનો પ્રકાશ જયારે હવે આપણને આવે તો આપણને કીધું આ જો આ ભગવાનનું ક્રિએશન છે, આ ભગવાનની જે એનર્જી છે. તો યસ, આ એક સરસ પર્સપેક્ટિવ છે કે કોઈ પણ રૂપમાં ભગવાન આવી શકે છે. પણ આપણે કેવી રીતે ઓળખી શકીએ છીએ? જયારે આપણે આ બધું વાંચીએ, જ્ઞાન લે છે શાસ્ત્રોનું, તો ત્યારે આપણે રિલેટ કરી શકે છે. તો અહીંયા આપણે હવે ઝાંખી લઈને તો કૃષ્ણ અજાણ્યા છે અને બધાના સ્તોત્ર છે. તો એ 1st થી 7th શ્લોકમાં આવશે. પછી શુદ્ધ ભક્તિ ભગવદ્ ગીતાનો સાર શું છે? શુદ્ધ ભક્તિ છે. 8 થી 11માં શ્લોક જ્યાં છે ચતુર્શ્લોકી ગીતા. તો ગીતાનો સાર એ નથી જે આપણે બધા કહે છે ને ગીતાનો સાર છે કર્મ કર, ફલકી છાન મત કર,
નેકી કર દરિયા મેં ડાલ, આ જે 4 લાઈનો છે બધા કહે છે આ ગીતાનો સાર છે. તો એ તો કર્મયોગ છે, ગીતાનો સાર ઈ નથી. ગીતાનો સાર અહીંયા આપશે 10.8 થી 10.11 કે શુદ્ધ ભક્તિ એ ગીતાનો સાર છે. એટલે બધા લોકો જયારે 5 અધ્યાય પતી જાય છે ને કર્મયોગના, પછી કોઈ આવતું નથી ભગવદ્ ગીતા ચેપ્ટર્સમાં, કારણ કે એમને જાણવું છે કે કર્મ કેવા કરવા જોઈએ. પણ એકચ્યુઅલી આપણી લાઈફનો ગોલ શું છે? ભગવત પ્રાપ્તિ, એ આપણી લાઈફનો ગોલ છે. તો ભક્તિ જે છે એ આપણો લાઈફનો ગોલ છે. પછી અર્જુન કૃષ્ણને સર્વોચ્ચ પદ સ્વીકારે છે, એ એક્સેપ્ટ કરે છે કે ભગવાન જ સુપ્રીમ છે. તો એ 12 થી 18 શ્લોકમાં આવે છે. અને કૃષ્ણ તેમની વિભૂતિનું વર્ણન કરશે. તો આ બધી જે વિભૂતિઓ છે એમનું વર્ણન આવશે 19th થી 42nd શ્લોકમાં. અને એન્ડ ઓફ આ બધું આપણું જયારે પૂરું થઈ જશે શ્લોકનું, તો એક નાની ક્વિઝ હશે અહીંયા જ આપણા સેશનમાં જ. તો બહુ સિમ્પલ ક્વિઝ હશે. ખાલી તમારે તમે આ બધી વિભૂતિ જયારે આવશે ત્યારે તમે નોટ કરી રાખજો, યા ધ્યાનમાં રાખજો કે કઈ કઈ વિભૂતિ આવે છે. તો એ ક્વિઝમાં આપણે એ જ પૂછવાના છે કે કઈ વિભૂતિમાં કોણ છે કૃષ્ણ ભગવાન. તો એ 2 સેકન્ડની 2 સ્લાઇડની ક્વિઝ છે. તો ઇન્ટરેક્ટિવ ક્વિઝ હશે, તમે અનમ્યુટ કરીને આન્સર આપી શકો છો, ચેટ બોક્સમાં લખી નાખજો ત્યારે. તો આજે ઘણા બધા અનુવાદ આવવાના છે, તો પ્લીઝ હેન્ડ રેઝ રાખજો જેમને પણ વાંચવા હોય. અને બધા પાર્ટિસિપેટ કરો, આ પણ ભગવાનની સેવા છે, ભગવાનની ભક્તિ છે. ઓકે, સો પહેલો શ્લોક. શ્રી ભગવાન ઉવાચ ભૂય એવ મહાબાહો શૃણુ મે પરમં વચઃ યત્તેહં પ્રિયમાણાય વક્ષ્યામિ હિતકામ્યયા. યસ ગોમતી માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પરમ પુરુષ ભગવાને કહ્યું, હે પરાક્રમી અર્જુન, ફરી સાંભળ, કારણ કે તમે મારા પ્રિય મિત્ર છો. તમારા લાભ માટે હું તમારી સાથે આગળ વાત કરીશ. જે મેં પહેલાથી સમજાવ્યું છે તેના કરતા વધુ સારું જ્ઞાન આપીશ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા હવે ભગવાન કહે છે કે અર્જુને મહાભાહોની જેમ એને કઈ રીતે મોટિવેટ કરે છે. અને શું કહે છે કે કારણ કે તું મારો પ્રિય મિત્ર છો, શૃણુ મે પરમં વચઃ. તો એક શૃણુ, પાછું અહીંયા છે શૃણુ કે સાંભળ. તો ફરીથી શ્રવણમ જે છે એ સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પહેલો સ્ટેપ ભક્તિનો છે, શ્રવણમ કે સાંભળવું. તો અહીંયા ભગવાન પણ એને કહે છે કે શૃણુ મે, કે તું મને સાંભળ, અને ફરીથી મને સાંભળ. અને શું કહે છે કે આ જે એમના જે વચન છે, તો એ કહે છે હું તને કેમ કહું છું, કારણ કે તું મારો પ્રિય મિત્ર છો. પાછું અહીંયા ભગવાન એને એવી રીતે કહે છે, એટલે આપણને કહે છે કે આપણે ભક્તિમાં ભગવાનની ભક્તિ કરે છે, શ્રદ્ધામાં છે, અને આપણે પણ એ ભગવાનને મિત્ર માને છે. તો ભગવાન આપણને આ જ્ઞાન આપે છે, એટલે રિવીલ કરે છે. એમના જ્ઞાનથી એમને એ પોતાને આપણને રિવીલ કરે છે. અને તમારા લાભ માટે, તો અહીંયા પાછું કહે છે કે તારા લાભ માટે હું તમારી સાથે આગળ વાત કરીશ, કે તારી સાથે હું આગળ બધી વાત કરીશ, કે તારા જે કહે છે ને મારા શ્રેયો મેં, કે મારા માટે શ્રેષ્ઠ શું છે. તો અહીંયા એનું લાભ માટે હવે ભગવાન આગળ વાત કરશે, જેનાથી પેલા જે સમજાવ્યું હતું ભગવાને આટલા બધા ચેપ્ટર્સમાં, જે પણ સમજાવ્યું હતું એનાથી વધારે સારું જ્ઞાન અહીંયા ભગવાન આપવાના છે. તો જે એના હિત કામ્ય, જે હિતકારી છે, જેના માટે લાભદાયી છે, એ ભગવાન એને અહીંયા આપશે. ને પ્રિય માણાય, કે તું મારો પ્રિય મિત્રો છો એટલે. તો હવે અહીંયા જોઈએ સેકન્ડ શ્લોકમાં, ન મે વિદુ સુરગણા પ્રભવમ ન મહર્ષય અહમ આદિર્હિ દેવાનામ મહર્ષિનામ ચ સર્વશઃ. યસ સેજલ માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ન તો દેવતાઓના યજમાનો કે મહાન ઋષિઓ મારી ઉત્પત્તિ અથવા ઐશ્વર્યને જાણતા નથી, કારણ કે દરેક રીતે હું દેવતાઓ અને ઋષિઓનો સ્ત્રોત છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા ભગવાન પોતે કહે છે કે દેવતાઓનો જે સુરગણ છે, બધા દેવી દેવતાઓ જે છે, બ્રહ્માજી, શિવજી, ઇન્દ્ર, ચંદ્ર, બધા ભગવાનને પૂર્ણ તરીકે નથી જાણી શકતા, એમનું ઐશ્વર્યને જાણતા નથી. અને તો પણ ભગવાન બધાના સ્તોત્ર છે, બધાના ઓરિજિન છે, બધા ભગવાનમાંથી જ આવે છે. તો આનો મતલબ અહીંયા શું છે? તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ જ્યારે કૃષ્ણ ભગવાન દ્વાપર યુગમાં આવે છે, એમના બાલ સખાઓ સાથે જ્યારે એ બેઠા હોય છે અને એકબીજાનું એઠું ખાય છે, ભગવાન એના મિત્રના મોઢામાંથી કઈક દહીં ભાત કે કયું છે લઈને ખાઈ લે છે, કે તે મને ઓફર ના કર્યું, તે મને ખાવું છું. તો ભગવાન એમના જે ભક્તો જ છે એ બધા ગોપ સખાઓ, તો એવા એઠા હાથેથી, એમના એઠા હાથેથી પણ પ્રસાદ ગ્રહણ કરે છે. એ બાજુ આપણે ના કરી શકીએ, આપણે એ ભાવમાં નથી, આપણે એવા ભક્ત નથી. આપણે કોઈ દિવસ એઠી પ્લેટ કે એઠા ઓલામાં નથી આપવાનું, ભોગ નથી ધરાવવાનું, ભગવાનનું અલગ હંમેશા હોવું જોઈએ.
પણ અહીંયા ભગવાનનો એ ભાવમાં હોય છે સાખ્ય ભાવમાં. તો ત્યારે બ્રહ્માજી વિચારે છે કે આ શું છે, આ કેમ બધા કૃષ્ણ કૃષ્ણ કરે છે, આ થોડીક ભગવાન લાગે છે, ભગવાન થોડી કોઈનું મીઠું ખાતો હોય. અને એટલે બ્રહ્માજી બ્રહ્મ વિમોહન લીલા કરે છે, જેમાં એ એમના એક સેકન્ડ એટલે એક ક્ષણ માટે એ બધા ગોપ સખાઓને કિડનેપ કરી જાય છે, બધી ગાયોને, એમની જે વાછડા છે ગાયોના બધાને કિડનેપ કરી જાય છે. અને ત્યારે ધરતી ઉપર 1 વર્ષ વીતી જાય છે. પણ બ્રહ્માજી માટે એ માત્ર એક ક્ષણ, કારણ કે બ્રહ્માજીનો 1 સેકન્ડ આપણે જયારે કેલ્ક્યુલેશન જોયું હતું 1,00,000 વર્ષ હોય છે 1 સેકન્ડમાં બ્રહ્માજીનું. તો પણ અહીંયા તો 1 વર્ષ એટલે કેટલું, એક ક્ષણ એટલે એકદમ 0.0 કેટલા એવા ક્ષણ હશે બ્રહ્માજીના, કે આંખે પલકીની હોય ને 1 વર્ષ વીતી ગયું એમ. તો એવી રીતે એ જોઈ છે કે આ શું છે, આ કૃષ્ણ ભગવાન ના હોઈ શકે. અને ત્યારે પછી જોઈ છે કે કૃષ્ણ ભગવાન વિસ્તારે છે, બધા એમના વિષ્ણુ અવતારમાં વિસ્તારીને બધા ગોપ સખાઓ બની જાય છે. અને બધા જેટલી ગાયો હતી જે કિડનેપ કરી ગયા હતા બ્રહ્માજી, એટલી ગાયોમાં પણ કૃષ્ણ ભગવાન વિસ્તારીને આવે છે. અને ત્યારે બ્રહ્માજી જોઈ છે, નજીક જાય છે અને જોઈ છે આ પાછી બધી ગાયોને ગોપ સખાઓ કેવી રીતે આવી ગયા, મારી પાસે જ પડ્યા છે અહીંયા તો. અને જ્યારે આગળ જઈને જોઈ છે તો બધા એમને વિષ્ણુ દેખાય છે, બધા ભગવાનના ઓલા વિષ્ણુ સ્વરૂપ દેખાય છે. અને ત્યારે બ્રહ્માજીને રિયલાઇઝ થાય છે કે આ તો સચ્ચે ભગવાન જ છે, આ ભગવાનની જ લીલા છે, આ ભગવાનનો જ ઐશ્વર્ય છે. એટલે દેવી દેવતાઓ પણ ભગવાનના ઐશ્વર્યને પૂરી તરહ જાણી નથી શકતા. જ્યારે ગોવર્ધન લીલા થાય છે, ઇન્દ્રદેવ એટલું બધું વરસાદ નાખે છે, કારણ કે એનો ગુસ્સો આવે છે જ્યારે કૃષ્ણ ભગવાન નંદ બાબાને કહે છે કે તમે ઇન્દ્રની પૂજા નહીં કરો, તમે ગોવર્ધનની પૂજા કરો, કારણ કે બધું આપણને ગોવર્ધનથી મળે છે. તો એમની પહેલા પૂજા કરવી, પછી તમે ઇન્દ્રની પૂજા કરજો ચાલશે. અને ત્યારે ઇન્દ્રને ગુસ્સો આવે છે ને એટલો વરસાદ નાખે છે, અને ભગવાન શું કરે છે, ગોવર્ધનનો પર્વત ઉપાડી લે છે એમની ટચલી આંગળી ઉપર. અને બધા વૃંદાવનવાસી બ્રજવાસીને એના અંદર શરણે લઈ લે છે. તો ત્યારે પછી ઇન્દ્રને રિયલાઇઝ થાય છે કે આ ભગવાન છે. તો એવી રીતે અહીંયા આપ્યું છે કે એમ દેવી દેવતાઓ જાણતા નથી કે, અને ભગવાન તો પણ એમના જ સ્તોત્ર છે, ને બધું ભગવાનમાંથી જ નિર્માણ થાય છે, બધા દેવી દેવતાઓ પણ ભગવાનમાંથી જ આવે છે. યસ, 10.3 હરે કૃષ્ણ. યોમમજમનાદિં ચ વેતિ લોકમહેશ્વરમ અસમૂઢ સમર્થેષુ સર્વ પાપૈ પ્રમુચ્યતે. યસ ગીતા, હે માતાજી, હરે કૃષ્ણ. ઓકે, હરે કૃષ્ણ માતા વિદ્યાની પ્રણામ. પ્રણામ, હરે કૃષ્ણ. જે મને અજન્મ તરીકે અનાદિ તરીકે સર્વ જગતના સર્વવ્યાપી સ્વામી તરીકે જાણે છે, તે જે મનુષ્યમાં ભ્રમિત નથી, બધા પાપોથી મુક્ત થાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો હવે આ કહે છે કે જે મનુષ્ય ભગવાનને અનાદિ તરીકે જાણે છે, અનાદિ એટલે એમનો જન્મ નથી થતો. આપણે જોયું તો જયારે મથુરાનંદ જેલમાં દેવકી માતાની સામે ભગવાન આવે છે, તો ભગવાન એમના ચતુર્ભુજ સ્વરૂપમાં પ્રકટ થાય છે. જસ્ટ અ મોમેન્ટ, હરે કૃષ્ણ. સોરી, હરે કૃષ્ણ. તો એ 4 ભુજ સ્વરૂપમાં દેવકી માતાના સામે પ્રકટ થાય છે. અને પછી તો એવા મનુષ્ય જયારે જાણે છે કે ભગવાન અનાદિ છે, અજન્મ છે અને અનાદિ, સૌથી પ્રથમ પુરુષ. બ્રહ્મ સંહિતામાં પણ બ્રહ્માજી કહે છે કે ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિત આનંદ વિગ્રહ અનાદિર આદિર ગોવિંદ, કે ગોવિંદના પેલા કોઈ મનુષ્ય નહોતો. અને પછી એવા મનુષ્ય ભ્રમિત નથી હોતા, કારણ કે એ લોકોને ભ્રમણા નથી હોતી, એ લોકો રીતે સ્વીકારે છે કે ભગવાન અજન્મ છે ને અનાદિ છે. તો એ બધા પાપોથી મુક્ત થાય છે. એટલે આપણે પણ જયારે આવી રીતે જ્ઞાન લે છે, ભગવદ્ ગીતાનો ભાગવતમનું જ્ઞાન લે છે, તો આપણે કેટલા કેટલા કરોડો પાપ આપણા મુક્ત થતા હશે, કારણ કે આપણે એક્સેપ્ટ કરે છે, સ્વીકાર કરે છે, ભગવાનની શ્રદ્ધા ને ભક્તિ ભાવથી આપણે એમનું સાંભળીએ છીએ, એમના શબ્દોનું માન રાખીએ છીએ, એમને ફોલો કરીએ છીએ. તો અહીંયા રાઈટ હેન્ડ સાઈડમાં કોનું પિક્ચર છે, કોઈને ખ્યાલ છે? હા, શેનું ચિત્ર છે? હરે કૃષ્ણ. અનમ્યુટ કરજો. હરે કૃષ્ણ. દેવકી મૈયા. યસ, હરે કૃષ્ણ. યસ. તો દેવકી માતા છે. જયારે દેવકી માતાના ઘરમાં
કૃષ્ણ ભગવાન જન્મ લેવાના હતા તો ત્યારનું આ ચિત્ર છે. જ્યારે ગર્ભવતી હતા તો ત્યારે બધા દેવી દેવતાઓ ઋષિ મુનિઓ આવીને એમને વંદન કરતા હતા, કારણ કે એમને ખબર હતી કે એમના ઘરમાં કૃષ્ણ જન્મ લેવાના છે. તો તમારે આ બધી લીલા વાંચવી હોય તો કૃષ્ણ બુક પણ છે આપણી. કૃષ્ણ બુકમાં બધું ડિટેલમાં આપેલું છે. તો અહીંયા મને આજે હમણાં માતાજીએ પૂછ્યું હતું સ્ટાર્ટિંગમાં સેશન ચાલુ થયા પહેલા કે એમની પાસે ભગવદ્ ગીતા છે, એમાં ખાલી બધું ટેક્સ્ટ જ છે, એમાં કોઈ ચિત્ર નથી. તો આ બધા ચિત્ર તમને ભગવદ્ ગીતામાં નહીં મળે. આ ભગવદ્ ગીતાના બુક્સમાંથી આપણે નથી લીધા. આ આપણે બધા રેફરન્સીસ માટે ખાલી આ પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન માટે જે આપણો સેશન છે, લેવલ 1 કોર્સ છે કે લેવલ 2 કોર્સ છે, એના માટે જ ખાસ આ ચિત્ર આપણે રાખીએ છીએ. પણ ભગવદ્ ગીતામાં ચિત્ર તમને આવી રીતે મળશે નહીં ચેપ્ટર વાઇઝ. તો તમે કન્ફ્યુઝ નહીં થતા. જે તમારી યથારૂપ ભગવદ્ ગીતા હશે ઇસ્કોનની, એ એકચ્યુઅલ ઓથેન્ટિક જ છે. એમાં આપણે આવી રીતે ફોટા વાઇઝ નથી ચેપ્ટર્સ. ફોટા આપણે ખાલી આ પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન માટે રાખીએ છીએ. તો માતાજીએ સ્ટાર્ટિંગમાં પૂછ્યું હતું એટલે એમનું કન્ફ્યુઝન દૂર થયું, પણ બીજા લોકોને પણ અગર હશે તો એના માટે હું અહીંયા કહી રહી છું. તો આ આપણા ખાલી રેફરન્સીસ માટે, તમારી સાથે ઇન્ટરેક્શન માટે, તમને બધી કથા કરવા માટે આપણે અહીંયા ખાલી પાવર પોઈન્ટમાં નાખ્યા છે પિક્ચર્સ. તો દેવકી માતા જ્યારે મથુરાની જેલમાં કંસેને બાંધી નાખ્યા હતા, તો ત્યારે જ્યારે એમનો 8મો પુત્ર જન્મ લેવાનો હતો ત્યારે બધા દેવી દેવતા હતા. એમને ખબર હતી કે કૃષ્ણ જન્મ લેવાના છે. તો આવી રીતે આવીને નમન કરીને એ લોકો જતા હતા. તો બધા દેવી દેવતાઓ પણ આતુર હોય છે કે ભગવાનના દર્શન કરવા માટે. અને ભાગવતમાં પણ આપેલું છે, જ્યારે ભગવાનને ધરતી પર પ્રકટ થવાનું હતું ત્યારે બધા દેવી દેવતાઓ, બધા શિવજી, બ્રહ્માજી, ઇન્દ્ર, ચંદ્ર બધા જઈને ભગવાનની સ્તુતિ કરતા હતા ક્ષીર સાગરના તટ ઉપર કે હવે તમે આવો અને પ્રકટ થાઓ. કે આટલું બધું હવે અહીંયા આ થાય છે, અધર્મ વધી ગયું છે, તો તમે આવો અને તમારી ભક્તો માટે તમે અવતાર લ્યો. તો એ લોકો પણ સ્તુતિ કરે છે. એ લોકો પણ ક્ષીર સાગરના તટ ઉપર જ જઈ શકે છે. એ લોકો ભગવાનને ડાયરેક્ટલી કોન્ટેક્ટ 1 to 1 નથી મળી શકતા, ઇમેજિન. તો એ લોકોને પરમિશન લેવી પડે છે. તો એટલે અહીંયા આપણે જે ગઈકાલના ચેપ્ટરમાં કહે કે દેવી દેવતાઓની પૂજા એટલે ટેમ્પરરી જે આપણને બેનિફિટ્સ મળે છે એ આ લાઈફ માટે મળે છે. પણ એકચ્યુઅલી સ્તોત્ર કોણ છે? એ ભગવાન છે, શ્રી કૃષ્ણ છે, આદિ પુરુષમ છે. અને એ સર્વ લોક મહેશ્વર અહીંયા પણ આવ્યો છે, લોક મહેશ્વરમ. આપણે 5.29 પણ જોઈતું કે સર્વ લોક મહેશ્વરમ સુરતમ સર્વભૂતાનામ, કે ભગવાન બધાના મહેશ્વર છે. બધા 14 લોકમાં સ્વામી ભગવાન શ્રી કૃષ્ણ છે. અને બધાના વેલવિશર, બધાના શુભચિંતક પણ એ ભગવાન છે. બધાના મિત્ર જે છે એ ભગવાન છે. તો એટલે આવી રીતે આપણે વાંચીને આવી રીતે પરંપરામાં જયારે જ્ઞાન લે છે તો આપણને એ કનેક્શન આવે છે. પણ જે ખાલી વેદાસ વાંચશે ને જે ખાલી આમ મંત્રનું, વૈદિક મંત્રોનો ખાલી ઉચ્ચાર કરશે ને એવા યજ્ઞ કરશે, પણ ગોલ શું છે, ભગવાન તો સ્તોત્ર કોણ છે, વિષ્ણુ કોણ છે, ક્યાંથી આવ્યા છે, એ અગર એમને સમજ જ નહીં તો એ બધું ખાલી મેન્ટલ સ્પેક્યુલેશન થઈ જાય કે ખાલી તમે વિચારતા રહેશો કદાચ તે જે માયાવાદી ફિલોસોફી હોય છે કે બધું એકમાં જ લીન થઈ જવાનું છે, બધા એક જ થઈ જવાના છે. તો એનાથી તમારું એ સક્સેસ નહીં થાય. તમે જે ભૌતિક પ્લેટફોર્મમાં જ રહી જશો, એ તમારા કાર્ય છે અહીંયા જ રહી જશે. એ કઈ તમે પછી આગળ નહીં વધી શકો આધ્યાત્મિક પ્લેટફોર્મ સુધી. અગર ભગવાનને આપણે જાણશું જ નહીં, એમની વિભૂતિની શક્તિઓને આપણે ઓળખશું જ નહીં, તો આપણું જેટલું આપણે ત્યાગ, સેક્રિફાઈસ કે જે પણ તમે દાન ધર્મ કરશો એનું કઈ મતલબ જ નહીં રહે. એ બધું વ્યર્થ જશે. એનો મતલબ એ છે. એટલે ભગવાનને જાણવા માટે આપણે આવી રીતે પરંપરામાં જે આવી રીતે જ્ઞાન આવે છે, ભગવદ્ ગીતા ભાગવતમનું શ્રવણમ, પછી તમે વાંચો, એનું વાંચન કરો ને એવી રીતે ભક્તિ કરો. ભગવાન સાથે એ કનેક્શન તમારે જે જોડાવવાનું છે ભક્તિથી જ થશે. આપણે માળા કરીએ છીએ તો એનાથી આપણું બધું જે ક્લેન્ઝિંગ પ્રોસેસ છે એ ચાલુ થાય છે. બધા આપણા જે પાપ કર્મો છે એ બધા નષ્ટ થતા જાય છે. અને ભગવાન અહીંયા કહે છે કે જે વ્યક્તિ આવી રીતે શાસ્ત્રોનું જ્ઞાન લે છે તો એ પ્લેટફોર્મ, એ આધ્યાત્મિક પ્લેટફોર્મમાં આવી જાય છે, એ એવી દેવી પ્લેટફોર્મમાં આવી જાય છે. અને એના બધા ભૌતિક કાર્યોના જે બધા કર્મના જે ઓલા હશે, જે આપણે જોયું હતું શુભ અશુભ, એ બધા નષ્ટ થાય છે. એ બધા પરિણામો નષ્ટ થાય છે. અને આપણે પણ પછી એવી રીતે ભગવાન જ્ઞાન આપે છે તો આપણે પણ બુદ્ધિશાળી કહેવાય. આપણે બુદ્ધિ યોગનો પ્રયોગ કરે છે અને ભગવાન આપણને એવી ઇન્ટેલિજન્સ ને એવી સમજ આપે છે કે આપણે ભગવાન પાસે કેવી રીતે ઇઝીલી પહોંચી શકીએ છીએ. તો હવે 10.4 to 5 બુદ્ધિ જ્ઞાનમ સમોહ ક્ષમા સત્યંતમ ક્ષમઃ સુખં દુઃખમ ભવો ભાવો ભયમ અચાભયમેવ ચ અહિંસા સમતા તુષ્ટિસ્તપોદાનં યશો યશઃ ભવન્તિ ભાવભૂતાનામ મત એવ પૃથગ્વિદાઃ. યસ, જાગૃતિ માતાજી, હરે કૃષ્ણ.
હરે કૃષ્ણ માતાજી. બુદ્ધિ, જ્ઞાન, શંકા અને ભ્રાંતિથી મુક્તિ, ક્ષમા, સત્યતા, ઇન્દ્રિયો પર નિયંત્રણ, મન ઉપર નિયંત્રણ, સુખ અને દુઃખ, જન્મ, મૃત્યુ, ભય, નિર્ભયતા, અહિંસા, સમતા, સંતોષ, તપ, દાન, કીર્તિ અને બદનામી. જીવોના આ બધા વિવિધ ગુણો એકલા મહારાજ દ્વારા ઉત્પન્ન થયા છે. હરે કૃષ્ણ માતા. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. હરે કૃષ્ણ. તો આ બધા જે ગુણ છે, સોરી, આ જે બધા ક્વોલિટીઝ છે, બુદ્ધિ, જ્ઞાન, શંકા, બ્રહ્મણા, બધું બ્રહ્મણાથી મુક્તિ પણ, ક્ષમા, સત્યતા, બધી જે અહીંયા ક્વોલિટીઝ લખી છે, તો ભગવાન શું કહે છે, એ બધું એમના દ્વારા જ ઉત્પન્ન થાય છે. જે પણ છે દાન, ધર્મ, યજ્ઞ, એ બધું એમનામાંથી ઉત્પન્ન થાય છે. માન, અપમાન પણ, તો બધી ક્વોલિટીઝ એમનામાંથી જ આવે છે. તો હવે આપણે જોઈએ 10.6 એટલો ઇમ્પોર્ટન્ટ શ્લોક છે. યસ, તો મહર્ષય સપ્ત પૂર્વે ચટ્વારો મનવસ્તથા મદભાવ માનસા જાતા યેષામ લોક ઇમા પ્રજા. યસ, ગોમતી માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. 7 મહાન ઋષિઓ અને તેમની પહેલા અન્ય 4 મહાન ઋષિઓ અને મનુષ્યો માનવ જાતના પૂર્વજ મારાથી આવે છે, મારા મનમાંથી જન્મે છે, અને વિવિધ ગ્રહોની વસ્તી ધરાવતા તમામ જીવો તેમની પાસેથી ઉતરી આવે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. તો અહીંયા હવે ભગવાન કહે છે, આપણે હિસ્ટ્રીમાં શું વાંચ્યું હતું, નાના હતા ત્યારે આપણે હિસ્ટ્રી સબ્જેક્ટ હશે સ્કૂલમાં, તો એમાં આપણે શું વાંચ્યું હતું, ત્યારે ડાર્વિન્સ થિયરી આવી હતી કે શું કે આપણે બધા વાનરોમાંથી આવ્યા છે. ઓલી એપ્સની થિયરી હતી, હોમોસેપિયન્સ સેપિયન્સ. હું તો ઇંગ્લિશ મીડિયમ હતી એટલે મને એ બધા આવ્યા હતા કે આપણે એપ્સમાંથી આવ્યા છે, વાનરોમાંથી આવ્યા છે. પણ આપણા શાસ્ત્રમાં આપ્યું છે કે આપણે ક્યાંથી આવ્યા છે. અહીંયા ભગવાન કહે છે કે 7 મહાન ઋષિઓ અને તેમના પેલા અન્ય 4 મહાન ઋષિઓ અને મનુઓ કોણ છે, માનવ જાતના પિતા, તો એ પૂર્વજો છે. તો એ પણ બધા ભગવાનમાંથી આવેલા છે. અહીંયા ભગવાન કહે છે મારાથી જ આવે છે અને મારા મનથી જન્મે છે. ભગવાનના મનથી આ બધા જન્મ્યા છે ને આપણે એમના અંડર આવે છે. તો આ 7 મહાન ઋષિ કોણ છે? અગર તમે આપણે જન્મ્યા હોય ત્યારે આપણી કુંડલી બની હોય છે, તો કુંડલીમાં ખબર છે ગોત્ર લખ્યું હોય છે. તો એ ગોત્ર કયો હોય છે? આ 7 ઋષિઓમાં એ ગોત્ર આવે છે. તો તમારું કયું ગોત્ર હશે તો તમને ખબર છે, તો એ ઋષિ છે. તો એ 7 ઋષિમાંથી, 7 ઋષિમાંથી એક ઋષિ છે જેના ગોત્રના લિનિયેજમાં તમે આવ્યા છો. તો આપણે બધા ઋષિઓના લિનિયેજમાંથી આવ્યા છે. તો હવે કોઈ આપણને કહે કે તમે વાનરોમાંથી આવ્યા છો, તમારે કહેવાનું કે હા તમે લોકો વાનરોમાંથી આવ્યા છો, અમે તો ઋષિઓમાંથી આવ્યા છે, અમે તો ભગવાનમાંથી જ આવ્યા છે. આપણું આ શાસ્ત્ર છે, આપણું આ વિજ્ઞાન છે, આપણું આખું રિયલ ટ્રુ નોલેજ છે. પણ સ્કૂલ ને બધું એજ્યુકેશન સિસ્ટમમાં આ બધું માઇથોલોજી કરી નાખ્યું છે, મિથ્યાચારી કરીને પોતાની ફિલોસોફીને થિયરીઝ લઈ આવ્યા છે, જેનું કોઈ પ્રૂફ નથી, કોઈ એવિડન્સ નથી. આપણે પાસે આ શાસ્ત્રોનો પ્રૂફ છે, આચાર્યો આપણને કહી ગયા છે, જે પરંપરામાંથી આવીને કહી ગયા છે, પણ કોઈને એનું વાંચવું નથી. તો આ રિયાલિટી છે આપણી, કે આપણે અહીંયાથી આવ્યા છે અને બધા ભગવાનના મનથી જન્મ્યા છે. અને પછી વિવિધ ગ્રહોની વસ્તી વધારવા માટે આવ્યા છે. તો આપણું ખાલી આ એક જ બ્રહ્માંડ છે, એમાં એક જ પૃથ્વી છે, પણ એવા ઘણો સેંકડો બ્રહ્માંડો છે. બધામાં એક પૃથ્વી હશે, બધામાં કોઈક ને કોઈક યુગ ચાલતું હશે. ક્યાંક મેં જેમ કીધું, ક્યાંક મહાભારત ચાલતી હશે, ત્યાંના ક્યાંક રામાયણ ચાલતી હશે, ક્યાંક વામનદેવની લીલા ચાલતી હશે, ક્યાંક નરસિંહદેવની લીલા ચાલતી હશે. તો ભગવાન તો એમના ગોલોક વૃંદાવનમાં છે, પણ એ આવી રીતે અલગ અલગ બ્રહ્માંડમાં જઈને એમની લીલા કરે છે. એ તો સર્વવ્યાપી છે. તો એ વસ્તી વધારે છે અને તમામ જીવોને તેમની પાસે ઉતરી આવે છે. તો હવે આપણે જોયા સપ્તઋષિ. કોઈને યાદ છે કે સપ્તઋષિનો કોઈ પણ નામ? હરે કૃષ્ણ. યસ, તમે ચેટ બોક્સમાં લખી શકો છો, અનમ્યુટ કરી શકો છો. ધ્રુવ, અગસ્ત્ય મુનિ. ઓકે, યસ. હરે કૃષ્ણ. વિશ્વામિત્ર, વિશ્વામિત્ર. હરિ બોલ. યસ. વશિષ્ઠ ઋષિ, વશિષ્ઠ. Okay. 3 આવી. વાલ્મીકી ઋષિ, ના, વાલ્મીકી ઋષિ નહીં. 7 ઋષિ, દુર્વાસા, નહીં, એ બધા મુનિ છે, પણ આ સપ્તઋષિમાં નહીં આવે. દુર્વાસા મુનિ ને વાલ્મીકી. ચલો આપણે જોઈએ. તો કશ્યપ મુનિ. અગસ્ત્ય ઋષિ, યસ, અગસ્ત્ય. હા, કશ્યપ મુનિ છે. પછી અત્રિ, વશિષ્ઠ, વિશ્વામિત્ર, ગૌતમ ઋષિ, જમાદગ્નિ અને ભરદ્વાજ. ભારદ્વાજ.
સોરી, અગસ્ત્ય નથી. ને પછી 4 કુમારો, તો 4 કુમારો કયા છે? તો એ સનત કુમાર, સનાતન કુમાર, સનંદ કુમાર અને સનત કુમાર, સાનંદ અને સનત કુમાર, ના સનાતન કુમાર સોરી. તો સનક, સનાતન, સાનંદ અને સનત કુમાર. તો આ 4 કુમારો કોણ છે? એ મનુમાંથી આવે છે. મનુના પુત્ર છે અને આ સપ્તઋષિ છે એ બધા ભગવાનના મનથી આવે છે. યસ, ચેટ બોક્સમાં પણ કોઈ લખ્યું છે, પુલ્લષ્ટ નથી. ઓકે, તો આ આપણા સપ્તઋષિ છે. કશ્યપ, તો આપણે જે પણ ગોત્ર હશે તમારા કુંડલીમાં જોજો કયા ગોત્રથી છો, તો કોઈ પણ આ 7ના ગોત્રમાં જ હશો. કશ્યપ, અત્રિ, વશિષ્ઠ, વિશ્વામિત્ર, ગૌતમ, જમાગ્નિ અને ભરદ્વાજ. અગસ્ત્ય નથી, સોરી, મારી મિસ્ટેક થઈ ગઈ. તો આ 7 ઋષિ છે. અને સનત કુમાર, સનાતન, સનાનંદ અને સનત કુમાર, સનક અને સનત. તો આપણે આમાંથી જ આવ્યા છે, લાઈક આ બધામાંથી આપણે આમના લિનેજમાંથી આપણે આવ્યા છે. અને 4 કુમારોનો તો સંપ્રદાય પણ છે, જેમ આપણું આ બ્રહ્મગૌડ્ય વૈષ્ણવ સંપ્રદાય છે, એવું રુદ્ર સંપ્રદાય શિવજીનો સંપ્રદાય છે, શ્રી લક્ષ્મીજીનો શ્રીજી સંપ્રદાય છે, અને 4 કુમાર પણ સંપ્રદાય છે. Yes. एतं विभूतिं योगैः च मम यो वेति तत्त्वतः स विकल्पेन योगेन युज्यते नात्र संशयः. યસ, હેમંત પ્રભુજી, હરે કૃષ્ણ. તમને વાંચ્યું છે. ઓકે, પુષ્પા માતાજી, હરે કૃષ્ણ. અનમ્યુટ કરજો. જે મારી આ ઐશ્વર્ય અને રહસ્યમય શક્તિની હકીકતમાં પ્રતીત કરે છે તે નિરંતર ભક્તિ સેવામાં વ્યસ્ત રહે છે. આમાં કોઈ શંકા નથી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. તો જે પણ આવી રીતે ભગવાનની આ બધી વિભૂતિઓ ને ઐશ્વર્ય ને એકદમ માની લેશે, કન્વિન્સ થઈ જશે કે આ ભગવાનનું આ બધું જે છે યોગમ ઐશ્વર્યમ, જે આપણે ગઈકાલે જોયું હતું, એમની જે બધી રહસ્યમય શક્તિ છે, અંતરંગી બાહિરંગી શક્તિ અને આ બધું ઐશ્વર્ય જયારે આપણે માની લઈએ છે, તો એ હંમેશા એ જે મનુષ્ય છે હંમેશા ભગવાનની નિરંતર ભક્તિ સેવામાં વ્યસ્ત હોય છે. તો આપણે પણ કેવી રીતે નિરંતર ભગવાનની સેવા કરી શકું? જયારે આપણે આ બધી ઐશ્વર્ય શક્તિઓ, એમની જે બધી યોગમ ઐશ્વર્યમ જે છે બધી શક્તિઓ છે, એ જયારે આપણે જાણી લઈએ છે, તો આપણને વધારે અટેચમેન્ટ થાય છે કૃષ્ણ ભગવાનથી. એમની લીલાઓથી આપણને એકદમ સરપ્રાઈઝ આપણે થાય છે, અને એકદમ આપણને અટેચમેન્ટ વાળી ફિલિંગ આવે છે, એક પ્રેમનો ભાવ, એક ભાવ આવે છે ભગવાન માટે, એમ તે જોડાય છે. તો એટલે આપણે ભક્તિ વધારે એકદમ જોયફુલી કરી શકીએ, એકદમ પ્રસન્નથી, આનંદથી કરી શકીએ છીએ. જયારે આપણે બધું સાંભળીએ છીએ ભગવાનની લીલાઓ, તો આપણને મજા આવે છે, એક અંદરથી એક આનંદ આવે છે ને, એટલે કનેક્શન આપણે બેસાડી શકીએ છીએ, અને આપણને એક સેન્સ બધું બને છે કે યસ, આ કંઈક મિનિંગફુલ છે, આ સાયન્સ છે, અને એટલે આપણે કનેક્ટ કરી શકીએ છીએ. અને પછી ત્યારે એ જે ભક્તો આવી રીતે વાંચીને જયારે ભક્તિ કરે છે, એવી જ્ઞાનમાં આવીને ભક્તિ કરે છે, તો એ એકદમ ભગવાન સાથે અટેચ થઈ જાય છે. એટલે આપણે આ જાણવું જોઈએ. અગર આપણે, હું તમને કહું કે ચલો તમે 16 માળા કરો કૃષ્ણ ભગવાન માટે, આ મહામંત્ર આજે આપણે મુક્તિ આપશે, તો તમે કેવી રીતે કન્વિન્સ થશો કે આ મહામંત્રમાં શું પાવર છે? અગર તમને મિનિંગ જ નહીં ખબર કે કેમ આ પાવર્સ કેમ છે, ભગવાનનો આ કેમ આ પાવરફુલ મંત્ર કહેવાય છે, શું કરવા, કેમ ભગવાનને આપણે માનવું જોઈએ, તો જ્યારે આપણને કઈ ખબર જ નહીં હોય ભગવાનની લીલાઓને શું છે, તો આપણી અટેચમેન્ટ જ નહીં આવે, એટ્રેક્શન જ નહીં આવે. તો એ એટ્રેક્શન માટે આપણે આ બધી ભગવાનની લીલાઓને બધી સાંભળવી જોઈએ અને જ્ઞાન હોવું જોઈએ. તો આપણી એટ્રેક્શન, કૃષ્ણનો મતલબ શું છે? આકર્ષણ, એકદમ સૌથી આકર્ષિત. તો એટલે એમને કૃષ્ણ કહેવાય છે. તો જ્યારે આપણે આ બધું વાંચીએ છીએ એમની વિભૂતિઓની શક્તિઓ, તો આપણને એટ્રેક્શન આવે છે, અટેચમેન્ટ વધે છે, શ્રદ્ધા વધે છે, અને ભક્તિની સેવા પણ આપણે એકદમ વધારે છે ને એકદમ ડિટરમેન્ટ થાય છે. તો અહીંયા પણ એક સરસ કથા છે. સનાતન ગોસ્વામી જયારે ચૈતન્ય મહાપ્રભુને મળે છે, ત્યારની કથા છે. તો આ આવે છે ચૈતન્ય ચરિતામૃતમાં મધ્ય લીલામાં 20મા અધ્યાયમાં આખી કથા છે. ઘણા બધા શ્લોક છે એમાં, પણ હું શોર્ટમાં કહીશ. તો સનાતન ગોસ્વામી અને રૂપ ગોસ્વામી સગા ભાઈઓ હતા, જે આપણા ષડ ગોસ્વામીમાં આવે છે. તો સનાતન ગોસ્વામી અને રૂપ ગોસ્વામી નવાબ હુસેન શાહ કરીને ત્યારે એક મોમેડિયન હતા, એના ગવર્મેન્ટમાં કામ કરતા હતા મિનિસ્ટરી તરીકે. રૂપ ગોસ્વામીએ જયારે ખબર પડી કે ચૈતન્ય મહાપ્રભુ પ્રકટ થયા છે, એટલે આવ્યા છે, તો એમને ખબર હતી કે એ ભગવાન જ છે, એમને એકદમ શ્રદ્ધા હતી, તો એમને એમના શરણે જ આવવું હતું. પણ ત્યારે જે મોમેડિયન ગવર્મેન્ટમાં કામ કરતા હતા, એમનું નામ પણ મુસ્લિમ નામ આપી દીધું હતું. તો એ લોકો એકચ્યુઅલી બ્રાહ્મણ હતા, બ્રાહ્મણ ફેમિલીમાંથી હતા, રૂપ ગોસ્વામી ને સનાતન ગોસ્વામી.
પણ જ્યારે આ લોકો દબીર સોરી નવાબ હુસેન માટે કામ કરે છે તો એ લોકો બધા બ્રાહ્મણ કમ્યુનિટી છે એ લોકોને બહિષ્કાર કરે છે આ બેવને, રૂપ ગોસ્વામીને અને સનાતન ગોસ્વામીને, કારણ કે એ લોકો મુસ્લિમ સાથે કામ કરી રહ્યા છે અને એમનું નામ પણ એવું થઈ જાય છે દબીર ખાસા અને શકર મલિકા, એ નામ આપી દે છે રૂપ ગોસ્વામીને સનાતન ગોસ્વામીને. પછી જયારે એમને ખબર પડે છે કે ચૈતન્ય મહાપ્રભુ આવ્યા છે અને એ વૃંદાવન જવાના છે જગન્નાથપુરીથી, તો રૂપ ગોસ્વામી તરત રિઝાઇન કરે છે ગવર્મેન્ટમાંથી ને 2 બોટ ભરીને સોનું ભરીને એમની ત્યારના જમાના 500 વર્ષ પહેલા 1400 યર્સ એટલે 1400 વર્ષનું હતું. આપણે ત્યાંના 2000માં છે 21માં છે ને 2024માં છે. તો ત્યારે 14મા સદીમાં 14થમાં એ લોકો ત્યારે 2 બોટ ભરીને એમની પાસે સોનું હતું રૂપા ગોસ્વામી પાસે, અને એ બધું લઈ લે છે, રિટાયર થાય છે અને જાય છે ચૈતન્ય મહાપ્રભુને મળવા માટે. અને ત્યારે ચૈતન્ય મહાપ્રભુ એમને પ્રયાગમાં મળે છે ને 10 દિવસ સુધી એમને જ્ઞાન આપે છે. તો ભક્તિ રસામૃતા સિંધુનું જ્ઞાન આપે છે અને ત્યાર પછી રૂપ ગોસ્વામી ભક્તિ રસામૃતા સિંધુ જે આપણી હવે છે બુક, એ લખે છે, એ રૂપ ગોસ્વામી લખી છે, પણ એમને ચૈતન્ય મહાપ્રભુએ જ્ઞાન આપ્યું હતું ત્યારે. અને ત્યારે સનાતન ગોસ્વામી રિઝાઇન નથી કરતા, એ ખાલી છૂટી લે છે કે હું સિક છું, બીમાર છું એટલે હું આવી નહીં શકું કામ ઉપર. પણ એ એકચ્યુઅલી શું કરે છે, એ ભાગવતમની કથા કરે, ભાગવતમ વાંચે છે અને બીજાને કથા કરે છે. તો નવાબ હુસેન શાહ આવે છે, એ મોકલે છે એક વૈદને, જાઓ તો જરાક જોયા હો તો આ આવ્યો કેમ ત્યાં કામ નથી કરી રહ્યો. એ કહે છે કે હું બીમાર છું. તો વેદ આવે છે, જોઈ છે, તો એ કહે છે આ તો કથા કરી રહ્યો છે. પછી નવાબ હુસેન શાહ આવે છે કે તું કેમ ખોટું બોલ્યો. તો એ કહે છે કે મારે હવે તમારી માટે કામ નથી કરવું. તો નવાબ હુસેન શાહ એને નાખી દે છે જેલમાં સનાતન ગોસ્વામીને. તો રૂપ ગોસ્વામી ત્યાંથી લેટર લખે છે એમને કે હું તો મળ્યો છું ચૈતન્ય મહાપ્રભુને, હવે હું વૃંદાવન જાઉં છું, મને ચૈતન્ય મહાપ્રભુએ વૃંદાવન જવાનું કીધું છે. અને ચૈતન્ય મહાપ્રભુ પછી વૃંદાવન નથી જતા, કારણ કે એ રૂપ ગોસ્વામીને મોકલે છે અને એ પોતે જાય છે જગન્નાથપુરી. તો ત્યારે સનાતન ગોસ્વામીએ લેટર લખી છે કે તું પણ હવે નીકળ, જેમ તેમ કરીને નીકળ, તારી માટે મેં 10,000 સોનાના સિક્કા રાખ્યા છે મુનશી પાસે, લઈને તું નીકળ જેમ તેમ કરીને. અને ત્યાર પછી સનાતન ગોસ્વામી એવી રીતે એક રિશ્વત આપે છે ઓલા જેલરને, એ મુસ્લિમ હોય છે જેલર. તો એ કહે છે જો તું મને છોડીશ તો તું તો સારા કામ માટે છોડીશ, હું તો મેક્કા જઈને હું તારી માટે પ્રાર્થના કરીશ, હું મેક્કા જઈશ. તો લોકો માનતો નથી. તો ત્યારે એમ 5,000 કંઈક સિક્કા આપે, પછી કહે ચલો મારી પાસે આટલા સિક્કા છે, 7,000 સિક્કા છે, આ તું રાખ ને મને નીકાળે ત્યાંથી. તો ત્યારે ઓલો માને છે અને એમને નીકાળે છે. તો એ તરત ભાગે છે સનાતન ગોસ્વામી અને સીધા જાય છે ચૈતન્ય મહાપ્રભુના શરણે. અને ત્યારે બધા દીક્ષા લઈ લે છે, લોકો સંન્યાસ લઈ લે છે. તો આ ડિટેલમાં તમે સ્ટોરી અગર તમે વાંચવી હોય તો ચૈતન્ય ચરિતામૃતમાં મધ્યલીલામાં 20મા અધ્યાયમાં છે. અને એના પેલાનો અધ્યાય છે એ રૂપ ગોસ્વામીનો અધ્યાય છે. બહુ સરસ લીલા છે, તમે સાંભળજો, તમે વાંચજો ડિટેલમાં. તો યસ, તો આવી રીતે ભગવાન એટલે કહી શકે, જે કન્વિન્સ થઈ જાય છે કે, અને એ લોકોને ખબર છે કે ચૈતન્ય મહાપ્રભુ ભગવાન જ છે. ઇમેજિન તો કે કોને ખબર પડે છે, એ જે ભક્તો હોય, જે ભગવાનની ભક્તિ કરતા હોય, આવી રીતે જે માની લે છે કે ભગવાનનું ઐશ્વર્ય શું છે, તો એ લોકો એવી રીતે જોડાઈ શકે છે. અને આ છડ ગોસ્વામી એકચ્યુઅલી છે કોણ, તો એ લોકો પણ મંજરીસ છે. મંજરીસ એટલે શું ખબર છે તમને? મંજરીસ કોને કહેવાય છે? ગોલોકોમાં મંજરીસ હોય છે, મને ખ્યાલ છે. આપણે કેવું તુલસી માતાજી. યસ યસ માતાજી, સોરી. મંજરી એટલે તુલસી. હા, તુલસીના જે નાના નાના નીકળતા હોય મંજરીસ. યસ હા એને યસ યસ. પછી ઓકે, તો એકચ્યુઅલી મંજરીઝ આને પણ કહેવાય, જે બધી ગોપીઓ હોય છે, તો ગોપીઓની જે મેડ સર્વન્ટ હોય, જે ગોપીઓની પણ દાસીઓ હોય, તો એને મંજરીઝ કહેવાય છે. કે એ લોકો પણ ગોપીઝની જે બધી આ લીલામાં હેલ્પ કરે છે, કે કેવી રીતે લીલા કરવાની છે, કઈ લીલા કરવાની છે, એ લોકોને સજાવે છે, એમનું બધું જે અરેન્જમેન્ટ કરવા માટે હેલ્પ કરે છે, તો એમને પણ મંજરીઝ કે. તો આપણા જે ષડ ગોસ્વામી છે એ લોકો એકચ્યુઅલી ગોલોકમાં મંજરીઝ છે. એ મંજરીઝના જ અવતાર લઈને એ લોકો આવી રીતે આવે છે. તો આ બહુ આપણે જયારે ડિટેલમાં આપણે સમજીએ, સાંભળીએ, વાંચીએ ને, તો બહુ ઇન્ટરેસ્ટિંગ છે. તો આપણો તો લેવલ 1માં છે, પણ તમને વધારે આગળના લેવલનું જરાક આઈડિયા આપું છું, તો તમે પણ આગળ વધો ને ઇન્ટરેસ્ટ લ્યો, તો ઘણી બધી તમને શીખવાનું મળશે. તો હવે અહીંયા કહી છે કે જે કોઈ ભગવાનનું પવિત્ર નામનો જાપ કરી શકે, તો પછી કૃષ્ણ મહિમા જાણવાની શું જરૂર છે? પણ મેં સ્ટાર્ટિંગમાં હમણાં કહી દીધું, પણ યસ, હવે તમે પાછો જ મને જવાબ આપી શકો છો કે શું આપણે આ બધું જાણવાની જરૂર છે. અગર આપણે મહામંત્રનો જાપ આપણને ખબર પડી ગઈ છે હવે કે એ જ આપણું મુક્તિનું માર્ગ છે, તો કેમ આપણે આ બધું મહિમા જાણવી જોઈએ? હરે કૃષ્ણ. અનમ્યુટ કરજો યા ચેટ બોક્સમાં લખવું. યસ, કેમ આપણે બધી મહિમાના ઐશ્વર્યનું જ્ઞાન હોવું જોઈએ?
તો ભગવાન પાસે આપણને આકર્ષણ થાય ભગવાનનું જાણવાથી. હરે કૃષ્ણ. હરે યસ હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. યસ જાગૃતિ હરે માતાજી. કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. ભગવાનને જાણીને આપણે વધારે શ્રદ્ધા અને ભગવાન પ્રત્યેનો પ્રેમ જાગે છે અને આપણે વધારે ને વધારે એમની સમીપ જઈ શકીએ છીએ અને મોક્ષનો માર્ગનો દ્વાર ખુલી જાય છે. હરી બોલ હરી બોલ. સો બ્યુટીફુલ. થેન્ક યુ ભગવાન માતાજી. તરફનો ભાવ વધે છે. ભાવ વધે છે. હરી બોલ. યસ પ્રભુજી. યસ. તો બધું બરાબર બોલ્યા. હા યસ હરી બોલ. યસ પ્રભુજી એડ કરવું છે કઈ? ઓકે યસ. તો આપણે જયારે આવી રીતે વાંચીએ છીએ, સાંભળીએ છીએ, કથા સાંભળીએ છીએ તો ભાવ વધે છે, શ્રદ્ધા વધે છે, આપણો મુક્તિનો માર્ગ ના દરવાજા ખુલે છે અને આપણે ભગવાન પાસે સરળ રીતે જઈ શકે છે અને આપણી ભક્તિ વધે છે, આપણું જે ડિટર્મિનેશન છે, પ્રયાસ કરવાની જે આપણને મોટિવેશન છે, ઇન્સ્પિરેશન છે, એ વધારે મળે છે. હરી બોલ. યસ. તો હવે અહીંયા આપણે હવે સોરી, તો આ ચતુશ્લોકીનો આ 8મો શ્લોક હતો. 7મો શ્લોક છે. હવે 8મો શ્લોક. ઓકે હજી 7મો શ્લોક છે. યસ. તો હવે અહીંયા આવશે અને અચ્છા અહીંયા હજી એક પિક્ચર છે. તો આ શેનો ચિત્ર છે? કોઈ કહી શકે છે? આ કોનો ફોટો છે? શું ફોટો છે? ફોટામાં શું દેખાય છે તમને? હરે કૃષ્ણ. કઈ ક્યાંનો સીન છે કે દ્વારિકા નગરી છે ને પ્રભુનો કોઈ મહોત્સવ હશે. ઓકે યસ. જરાક નજીક છો પણ કઈ નગરી? દ્વારિકા નગરી નથી, બીજી નગરી છે. યસ. ભગવાન ને બલરામ આવી રહ્યા છે, પ્રવેશી રહ્યા છે. મથુરા છે. હરી બોલ. મથુરા છે. હતું. યસ યસ હરી બોલ. મથુરા છે. યસ. તો જયારે કૃષ્ણ ભગવાનને બલરામજી જયારે વૃંદાવનથી નીકળે છે મથુરા જવા માટે અને જેવા મથુરાના ગેટમાં એન્ટ્રી મારે છે તો લોકો એકદમ એવી રીતે એન્ટ્રી મારે છે કે લોકો એટલા સ્વાગત માટે આતુર હોય છે. એ લોકો કોઈ દિવસ લીલા કરતા હતા પણ તો એ લોકો ઘણી સ્ત્રીઓ તો કોઈ તો નાતું હશે તો એમને એમ કપડે લપેટીને સીધા જાય છે ઉપર છત ઉપર જોવા. કોઈ સ્ત્રી ઉલટા કપડા પહેરીને જાય છે, કોઈક તો આ મેકઅપ કરતી હશે તો અડધું કાજલ લગાડીને જાય છે, કોઈક લિપસ્ટિક લગાડે છે તો અડધું લિપસ્ટિક લગાડીને જાય છે, કોઈ ખાતી હોય છે તો બધું ખાવાનું મૂકીને ભાગે છે કૃષ્ણ ભગવાનને બલરામને જોવા માટે, એક નજર માટે, જો એમની એક નજર દેખાય એના માટે. એ લોકો કોઈ દિવસ ભગવાનને જોયા નથી. એ લોકો ખાલી અને તો એ લોકો આવી રીતે એકદમ આતુર થઈને જાય છે કે કૃષ્ણ બલરામ આવ્યા છે, કૃષ્ણ બલરામ આવ્યા છે, હાલો હાલો. કોઈક તો રસોઈ કરતી હોય છે એ બધું મૂકીને એમને મૂકીને બધી ભાગે છે છત ઉપર, એટલે ઘરના એ લોકોના મહેલના છત ઉપર જોવા માટે. જે માણસો હોય છે એ બધું એમના જે કામ ધંધા બધું શટર વટર બંધ કર્યા વગર એમનું મૂકીને બધા ભાગે છે કૃષ્ણ ભગવાન નું જોવા માટે. અને લોકો પછી બધી બૈરાઓ ઉપરથી ફૂલની વરસાદ કરે છે ભગવાન આવ્યા છે એટલે. અને માણસો લોકો બધું ચંદનનું ને લેપ લઈને ને બધું એમનું ચરણોના ધોવા માટે બધો સામાન લઈને જાય છે. તો કેમ? એ લોકો તો કોઈ દિવસ ભગવાનને જોયું નથી, એ લોકોએ તો કઈ આઈડિયા નથી કે કૃષ્ણ ને બલરામ કોણ છે. તો કેમ એવી રીતે એ લોકોને એટ્રેક્શન આવી ગયું? શું તમને લાગે છે? આપણે પણ કોઈક આપણું ખબર હોય છે કે કોઈ ટીવી સિરિયલ વાળું કે ટીવી એક્ટ્રેસ કે કોઈ બોલિવૂડનું એક્ટર આવ્યું છે કે કોઈ પર્સનાલિટી આવ્યું હશે કે સેલિબ્રિટી આવ્યું હશે, કોઈ સ્પોર્ટ, તો આપણે પણ આમ જરાક ભાગીએ છીએ ને જોવા માટે બારીમાંથી કે નીચે અગર બિલ્ડિંગમાં કોઈ આવ્યું કે ગલીમાં આવ્યું હોય. પણ આપણે તો પેપરમાં વાંચ્યું હોય કે એમને ટીવીમાં જોયા એટલે આપણે ભાગીએ છીએ. પણ અહીંયા તો એ લોકોએ ભગવાનને જોયા જ નથી કોઈ દિવસ. તો કેમ એ લોકો જાય છે એકદમ કેમ આતુર હોય છે એમના દર્શન માટે? એની આઈડિયા? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. એમનો તારણહાર આવી રહ્યો છે મથુરામાં, એટલે બધા આદર હોય છે. યસ. પણ એમને ક્યાંથી ખ્યાલ આવે છે કે એ ભગવાન જ છે? એનું ખ્યાતિ હરી બોલ. એમણે ભગવાનની લીલાઓ સાંભળેલી હોય છે. યસ યસ હરી બોલ હરી બોલ. યસ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ખ્યાતિ અને જે લીલાઓ સાંભળી છે તો શ્રવણમ એ લોકો ખાલી સાંભળી હોય છે. આપણે પણ ભગવાનને જોયા નથી પણ આપણે પણ આવી રીતે જયારે સાંભળીએ છીએ તો આપણને પણ એટ્રેક્શન આવે છે. આપણે તો હવે વિગ્રહ ને બધું આપણે પૂજા કરી શકીએ છીએ, આપણને એક આઈડિયા છે. એ લોકો ખાલી સાંભળ્યું હતું ત્યારે તો એ લોકોને નતું ટીવી કે કાંઈ રેડિયો કે ફોન નહોતા, મોબાઈલ નહોતો, ઇન્ટરનેટ નહોતો, અથવા ઝૂમ કોલ્સ નહોતા. પણ એ લોકો ખાલી સાંભળે છે અને એ લોકોને એટલું જેમ રૂકમણી માતાજી, રૂકમણી દેવીએ પણ સાંભળ્યું હતું અને કૃષ્ણ સાથે પ્રેમ થઈને એમને માની લીધું કે મારો જે વર હશે એ કૃષ્ણ જ હશે. તો એટલે જે શ્રવણમ છે એટલું પાવર હતું કે લોકો એકદમ આતુર થાય છે અને ભગવાનના ભક્ત બની જાય છે. ને એવી રીતે એમની ગ્રાન્ડ વેલકમ થાય છે.
તો હવે અહીંયા આપણું ચતુર્શ્લોકી ગીતા ચાલુ થાય છે. એક સેકન્ડ. સોરી, હરે કૃષ્ણ. તો 10.8 અહમ સર્વસ્ય પ્રભવો મતઃ સર્વં પ્રવર્તતે ઇતિ મત્વા ભજન્તે મામ બુધા ભાવ સમન્વિતાઃ. યસ, હરે કૃષ્ણ. યસ સેજલ માતાજી, અનમ્યુટ કરજો. હરે કૃષ્ણ. હું તમામ આધ્યાત્મિક અને ભૌતિક જગતનો સ્ત્રોત છું. બધું મારામાંથી નીકળે છે. જ્ઞાની જેઓ આને સંપૂર્ણ રીતે જાણે છે તેઓ મારી ભક્તિ સેવામાં પ્રવૃત્ત થાય છે અને હૃદયથી મારી પૂજા કરે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. તો અહીંયા આપણું ચતુર્શ્લોકી ગીતા ચાલુ થાય છે. તો આ સૌથી પહેલો શ્લોક છે ચતુર્શ્લોકી ગીતાનો 10.8. તો અહીંયા ભગવાન શું કહે છે કે બધા જ તમામ આધ્યાત્મિક ને ભૌતિક જગતના સ્તોત્ર કોણ છે? એ ભગવાન છે, ઓરિજિન છે. તો અહીંયા આપણું સંબંધ જાણવા મળે છે આપણને કે આપણું સંબંધ શું છે ભગવાનથી. અને બધું ભગવાન અહીંયા શું કહે છે કે બધું એમનામાંથી નીકળે છે, બધું એમનામાંથી ઓરિજિન થાય છે. તો અહીંયા મહાવિષ્ણુનો ફોટો છે. જ્યારે મહાવિષ્ણુ શ્વાસ છોડે છે તો બ્રહ્માંડોને ઉત્પન્ન થાય છે. અને દરેક બ્રહ્માંડમાં એક ગર્ભોદક્ષાય વિષ્ણુ હોય છે. અને ગર્ભોદક્ષાય વિષ્ણુ ના નાભીમાંથી નીકળે છે કમળની ફૂલ, ને કમળનો જે ફૂલના ઉપર છે એ બ્રહ્માજી બ્રહ્મલોક છે. અને જે ડાળકીમાં છે બીજા આપણા બધા લોક છે, જે આખું 14 લોક પ્લાનેટરી છે એ આખા ડાળકીમાં કવર થાય છે. અને પછી દરેક જીવના અંદર કોણ છે? તો ક્ષીરોદક્ષાય વિષ્ણુ, જે પરમાત્માની જેમ વસે છે. તો અહીંયા પણ એક આખું ચાર્ટ છે, પણ અત્યારે આપણી પાસે ટાઈમ નથી. બટ તમે લેવલ 2 માં આવશો તો તમને સમજાવવામાં આવશે કે જ્યારે કૃષ્ણ ભગવાન છે એ બલરામમાં એક્સપેન્ડ થાય છે, બલરામમાં આવે છે. ને બલરામથી આવે છે ક્વોડ્રુપલ એક્સપેન્શન, એટલે જે 4 ગુણનું એક્સપેન્શન છે. વસુદેવ, શંકર્ષણ, પ્રદ્યુમ્ન અને અનિરુદ્ધ. અને પછી જે સંકર્ષણ છે એમાંથી નારાયણ આવે છે. અને નારાયણમાંથી પાછા 4 જે છે વસુદેવ, સંકર્ષણ, પ્રદ્યુમ્ન અને અનિરુદ્ધ આવે છે. અને ઈ સંકર્ષણમાંથી આવે છે મહાવિષ્ણુ. અને ઈ પ્રદ્યુમ્નમાંથી આવે છે ગર્ભોદક્ષાય વિષ્ણુ. અને અનિરુદ્ધમાંથી આવે છે ક્ષીરોદક્ષાય વિષ્ણુ. તો એ તમે જયારે ભાગવતમ કે આગળના લેવલમાં લેશો તો સરખી રીતે આખો ચાર્ટ ફોલો થશે. તો ત્યારે એવું નારાયણનું એક્સપેન્શન થાય છે. તો સ્તોત્ર કોણ છે? એ કૃષ્ણ ભગવાન છે. અને બધું એમાંથી નીકળે છે. એમાંથી સંકર્ષણ, ને સંકર્ષણમાંથી નારાયણ આવે છે. અને નારાયણમાંથી પાછા 4 જે વસુદેવ, સંકર્ષણ, અનિરુદ્ધ, પ્રદ્યુમ્ન અને અનિરુદ્ધ આવે છે. એમાંથી મહાવિષ્ણુ, ગર્ભોદક્ષાય વિષ્ણુ, ક્ષીરોદક્ષાય વિષ્ણુ આવે છે. તો એટલે આપણો સંબંધ શું છે? તો આપણે પણ ભગવાનમાંથી એમના અંશ છે. એ આપણો સંબંધ દેખાય છે 10.8 માં. તો ભગવાન કહે છે કે જે જ્ઞાની જે હોય છે એ આવી રીતે સંપૂર્ણ રીતે ભગવાનને આવી રીતે જાણે છે અને મારી ભક્તિ સેવામાં એ એકદમ પ્રવૃત્ત થાય છે અને હૃદયથી મારી પૂજા કરે છે. તો હૃદયથી આપણે ક્યારે પૂજા કરી શકશું? જ્યારે આપણે આવી રીતે જ્ઞાન લેશું, આપણે સમજશું કે આપણે ક્યાંથી આવ્યા છે, શું આપણું કનેક્શન છે ભગવાન સાથે, શું આપણી સૃષ્ટિને બધું કેવી રીતે આપણે નિર્માણ થયું છે, કેવી રીતે આપણે ઓરિજિન થયા છે. આવી રીતે જ્યારે આપણે પરંપરામાં જ્ઞાન લેશે તો આપણે પણ એવી રીતે ભક્તિ સેવામાં આપણે જોડાય છે ભગવાન સાથે. તો ત્યારે આપણે જ્ઞાની કહેવાય છે. જેટલું પણ તમે મટીરિયલ નોલેજ લઈ લેજો, તમે રેન્ક હોલ્ડર હશો, ફર્સ્ટ રેન્ક આવ્યા હશો ઇન્ડિયામાં કે વર્લ્ડમાં, તમારું ટોપ રેન્કર હશો, ટોપ સેલરી હશે, કે તમે ગોલ્ડ મેડલિસ્ટ હશો તમારા ફિલ્ડમાં, સીએમાં કે ડોક્ટરમાં કે પીએચડીમાં, પણ એ બધું જ્ઞાન વ્યર્થ છે અગર આપણને જે આત્માનું જ જ્ઞાની હોય, ભગવાનનું જ જ્ઞાની હોય. તો જ્ઞાની એને કહેવાય છે જેને આત્માને ભગવાનનું જે જ્ઞાન ખબર છે, એને જ્ઞાની કહેવાય છે. કારણ કે આપણું જે અલ્ટિમેટ ડેસ્ટિનેશન શું છે, પરમ ગતિ શું છે, એ ભગવાનની પ્રાપ્તિ છે. મુક્તિ ત્યાં જ છે આપણી. યસ. ને હવે આપણો 10.9 મચ્ચિત્ત મદ્ગતા પ્રાણ બોધયંત પરસ્પરમ કથયંતશ્ચ મામ નિત્યમ તુષ્યંતી ચ રમંતી ચ. યસ, હરે કૃષ્ણ. યસ, ઓકે, હરે કૃષ્ણ. મારા શુદ્ધ ભક્તોનો વિચારો મારામાં વાસ કરે છે. તેમનું જીવન મારી સેવામાં સંપૂર્ણ સમર્પિત હોય છે અને તેઓ હંમેશા એકબીજાને જ્ઞાન આપતા અને મારા વિશે વાતચીત કરવાથી ખૂબ જ સંતોષ અને આનંદ મેળવે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ. તો હવે અહીંયા કહે છે કે ભગવાન જે શુદ્ધ ભક્તો હોય છે એ એમના જ વિચાર 24/7 ભગવાનના જ વિચાર હોય છે કે હવે ભગવાન માટે કેવી રીતે શું કરવાનું છે, કઈ બુક વાંચવાની છે, કઈ બુક ની કથા કરવાની છે, કે એમનું જ કીર્તન કહે છે, કોઈ ભજન ગાવું હોય છે, કયા વસ્ત્ર, કયું ભોગ, શું ભોગ, ટેમ્પલનું કન્સ્ટ્રક્શન કરવું છે કે શું, બધું ભગવાનના જ ક્રિયાઓમાં એ લોકોનું મનનું ચિંતન થતું હોય છે, મનમાં ચિંતન થતું હોય છે.
ભગવાનના જ વિચાર હોય છે, એ બધા શુભ ભક્તના આ બધા લક્ષણ છે. તો ભગવાન એમ કહે છે કે બધા એવા આખી જીવન એ લોકો ભગવાનની સેવામાં આખી સંપૂર્ણ સમર્પિત કરે છે, આખું જીવન સંપૂર્ણ સમર્પિત કરે છે ભગવાનના જ સેવામાં. અને તેઓ હંમેશા એકબીજાને જ્ઞાન, એટલે તો એવા જે શુદ્ધ ભક્તો હોય છે એ એકબીજાને ભગવાનની જ વાતો કરતા હોય છે, એ પછી બીજી દુનિયાદારીની વાતો નહીં. પ્રભુપાદ જયારે ગ્રહસ્થમાં હતા, જયારે એમની પણ વાઈફ હતી, છોકરાઓ હતા, અને એ પણ બિઝનેસ કરતા હતા, તો ત્યારે પણ કોઈ પણ ઘરમાં મહેમાન આવે ને એ ભગવદ્ ગીતાની જ વાતો કરે, યા તો કૃષ્ણ ભગવાનની વાતો કરે, એ કાંઈ પણ જે શાસ્ત્રમાં છે એમનું જ વર્ણન કરતા હોય છે. એટલે એટલું એમનું એ જ્ઞાની હતા અને એટલું ભગવાનનું એમનું ચિંતન હતું ત્યારથી. એમ તો કોલેજમાં પણ એમને એજ્યુકેશન કર્યું, જે મેં કીધું તો એક લીલા કીધી હતી, જયારે એમના મિત્ર કહે છે હાલ પિક્ચર જોવા જાય, તો એ કેવી રીતે છોડીને ભાગી જાય છે, એમને ટેક્સીમાં બેસતા હોય છે, ગાડીમાં એ દરવાજો બંધ કરીને વાય, કારણ કે એ ભગવાનમાં જ આખું સમર્પિત છે એમનું જીવન. તો એવી રીતે બીજાને પણ કેવી રીતે ભગવાનના જ્ઞાનમાં લેવાનું છે એ એમનું કાર્ય છે. એમને ખબર હતી કે વેસ્ટર્ન કન્ટ્રીમાં બધા લોકો પતિત છે, કોઈને કાંઈ બધા અંધકારમાં છે, અજ્ઞાનતાના અંધકારમાં છે, તો કેવી રીતે એ લોકોનો ઉદ્ધાર કરી શકે. તો એ વિચારી કરીને એ મિશન લઈને પ્રભુપાદ યુએસ જાય છે. તો ભગવાનનું જ એ લોકોનું આખું લાઈફ ભગવાનને જ સેન્ટરમાં રાખીને હોય છે. અને એવી રીતે એ હંમેશા આનંદ ને સંતોષમાં જ હોય છે. તો પ્રભુપાદે ક્યાંક પોતાના પૈસા કમાવા માટે આખું ફાઉન્ડેશન ઉભું નહોતું કર્યું, પણ બધા લોકો વૈષ્ણવ બને આવે, અને આપણે પણ એ એક મિશન આપ્યું છે પ્રભુપાદે કે આપણે પણ આવી રીતે જ્ઞાન લઈને બીજાને આપણે આપી શકીએ. તો તમે પણ આવી રીતે જ્ઞાન લઈને આગળ વધીને તમે પણ પ્રીચર બની શકો છો, તમે પણ બીજાને જ્ઞાન આપી શકો છો. તો એ એકચ્યુઅલી આપણું ઇસ્કોનનું મિશન છે કે જેટલા તમે આવી શકો જોડાઓ, અને તમે પણ આગળ જઈને આનો પ્રચાર કરો. તો એ ચૈતન્ય મહાપ્રભુનું મિશન હતું, એ જ પ્રભુપાદનું મિશન હતું. તો એ જ આપણું ઇસ્કોનનું પણ અત્યારના કરન્ટલી એ જ મિશન છે. યસ, તો અહીંયા આપણે દેખાય છે કે આવી રીતે કેવી રીતે આપણા આચાર્યો જે છે આવી રીતે બધાને આવી રીતે જ્ઞાન આપે છે, ભગવાનનું જ્ઞાન આપે છે, ભગવદ્ ગીતાની કથા કરે છે, ભાગવતમની કથા, રોજ ભાગવતમની કથા થાય છે આપણા ટેમ્પલમાં. બધા હરેક ઇસ્કોનમાં ભાગવતમની રોજ કથા થાય છે. ને આપણા ટેમ્પલની પણ લિંક છે, સુરક્ષા માતાએ મોકલેલી છે. તો તમે પણ જોડાઓ ને રોજ સવારના 7:30 વાગે ભાગવતમની કથા થાય છે. ગુજરાતીમાં થાય છે, ઇંગ્લિશમાં થાય છે, અલગ અલગ લેંગ્વેજીસમાં થાય છે. અને હવે 10.10 તેષાં સતત યુક્તાનાં ભજતાં પ્રીતિપૂર્વકં દદામિ બુદ્ધિ યોગંતમ યેન મામ ઉપયાન્તિ તે. યસ, જાગૃતિ માતાજી, હરે કૃષ્ણ. અનમ્યુટ કરજો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. મેડમ હું બોલું? યસ યસ. હા, હરે કૃષ્ણ. જેઓ નિરંતર પ્રેમથી મારી સેવા કરવા માટે સમર્પિત છે, તેમને હું એવી સમજ આપું છું કે જેના દ્વારા તેઓ મારી પાસે આવી શકે. હરે કૃષ્ણ માતા. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા ભગવાન કહે છે કે સતત યુક્તાનામ, કે સતત મારું જે ચિંતન કરે છે, નિરંતર મારું ધ્યાન કરે છે, પ્રેમથી મારી સેવા કરે છે, પ્રીતિપૂર્વકમ એટલે એકદમ ભક્તિમય પ્રેમ ભાવથી. એ ભાવ હોવો જોઈએ. ભલે આપણે કાંઈ પણ ધરાવીએ છીએ, ભોગ ધરાવ્યો છે કે ફૂલ ધરાવ, પણ એ ભાવથી ધરાવવાનો છે કે ભગવાન જે છે આપણા આખા યુનિવર્સના જગત પિતા છે, એ આખા બધાના સ્તોત્ર છે, એમ કરીને આપણે એકદમ આદરને પ્રીતિને એ ભાવ જે હોવો જોઈએ, એ ભાવથી આપણે એમની સેવા કરવી જોઈએ. તો ત્યારે ભગવાન આપણને એ સમજ આપે છે. અત્યારના તમે એ ભાવથી તમે આવ્યા છો કે તમને જાણવું છે કે ભગવાન કોણ છે, તો એટલે ભગવાન તમને બુદ્ધિ યોગ આપે છે, આપણને બુદ્ધિ યોગ આપે છે, ને એ સમજ આપે છે કે તે જે તમને પ્રશ્ન હશે ને એ ઓટોમેટિક તમારી સામે એમનો આન્સર આવી હશે. હું મારું જ હમણાં એક્ઝામ્પલ કહું છું કે હમણાં 1-2 અઠવાડિયા પહેલા મને એટલો મોટો ક્વેશ્ચન આવી ગયો હતો. આટલું મેં 2.5 વર્ષ સુધી છું ઇસ્કોનમાં, ભણું છું, ભક્તિ શાસ્ત્રી સુધી છું, પણ તો એ ક્વેશ્ચન આવે છે. કોઈ ક્વેશ્ચન તો ક્યારે પણ આપણને કંઈક પણ ડાઉટ આવી શકે. તો એ મને ક્વેશ્ચન આવ્યો હતો, અને મેં 2-3 જણાને પૂછ્યું કે મને કંઈક જવાબ આવે, પણ મને જવાબ ડાયરેક્ટ આવ્યું નથી. અને આવ્યો પણ હશે તો મેં ત્યારે ધ્યાન નહીં આપ્યું એ વાંચવાનું કે સાંભળવાનું. અને પછી ગઈકાલના કે 2-3 દિવસ પહેલા જ એક લેક્ચર સાંભળતી હતી ને એમાં ઓટોમેટિકલી આન્સર મને મળી ગયો. તો બુદ્ધિ યોગ, ભગવાન એ રીતે બુદ્ધિ યોગ આપે છે કે આપણને કાંઈ પણ આવી રીતે ભગવાન માટે કાંઈ પણ પ્રશ્ન હશે કે કાંઈક હશે એ ક્લિયર થાય છે, કારણ કે આપણી ડિઝાયર છે, આપણી ઈચ્છા છે જાણવાની કે શું છે. અને એટલે ઇટ ઇઝ લાઈક એકદમ મેજિક જેવું લાગે કે અરે આ મારો ક્વેશ્ચન હતો, મને ક્યારનો આનો ડાઉટ હતો, ને અચાનક એ આન્સર આવી જાય. કાંઈક એવું સાંભળી લે આપણે કે ક્યાંક આપણી સામે એવું બુક આવી જાય કે એવી વિડીયો આવી જાય છે કે આપણને આન્સર મળશે. પણ આ ભગવાનની વાત કરું છું.
તો એ આપણી એક ડિઝાયર હશે તો ભગવાન આપણને બુદ્ધિ યોગ આપે છે કે આપણે આગળ એને સમજી શકીએ અને એમની સાથે કનેક્ટ થઈ શકે. તો એવી સમજ આપે છે અને એના દ્વારા આપણે ભગવાનની પાસે આવી શકીએ છીએ. હજી તો આ તો ખાલી એક એક્ઝામ્પલ, નાનો એક્ઝામ્પલ આપ્યો છે. હજી તો આપણને મન તો ઘણી વાર છે એ પ્યોરિફિકેશનના સ્ટેજમાં પહોંચવાની. પણ તોય આપણે અગર ડિઝાયર હશે તો ભગવાન આપણે એ બધી દૂર કરે છે. પછી 10.11 તેષામેવાનુકંપાર્થમ અહમ અજ્ઞાનજમ તમઃ નાશ્યામ્ય આત્મભાવસ્થો જ્ઞાનદીપેન ભાસ્વતા. યસ, હરે કૃષ્ણ. યસ, ગોમતી માતાજી. હરે કૃષ્ણ. તેમના પર વિશેષ દયા કરવા માટે હું તેમના હૃદયમાં રહીને જ્ઞાનના જળ હળતા દેવથી અજ્ઞાનમાંથી જન્મેલા અંધકારનો નાશ કરું છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો જેમ એક દીપ હોય છે તો એ અંધકારને કેવી રીતે નાશ કરે, તો એવી રીતે ભગવાન અહીંયા શું કહે છે કે એમના કૃપાથી, એમની મરસીથી એ જે આપણો અંધકાર છે, જે અજ્ઞાનનો અંધકાર છે, તો એ જ્ઞાનના દીપથી દૂર કરી રહ્યા છે. તો આપણે પણ અત્યારના જે બદ્ધ જીવ છે, અત્યારના આપણે અંધકારમાં છે, આ ભૌતિક જગતના અંધકારમાં છે, અજ્ઞાનના અંધકારમાં છે. પણ જયારે આપણે આવી રીતે ભગવદ્ ગીતા વાંચીએ છીએ, સાંભળીએ છીએ, પરંપરામાં સાંભળીએ છીએ, તો આપણને પણ એ નાશ થાય છે, આપણી અજ્ઞાનતા નાશ થાય છે અને આપણે પ્રકાશિત થાય છે. તો અહીંયા રાઈટ હેન્ડ સાઈડમાં કયો કોનો પિક્ચર છે? આ ઘણી વાર આપણે જોયું છે. ઓ માતાજી, હરે કૃષ્ણ. યસ યસ માતાજી, હરે કૃષ્ણ. સુખદેવજી મહારાજ પરીક્ષિત રાજાની કથા સંભળાવે છે. યસ, હરી બોલ. યસ, ભાગવતમ સંભળાવે છે, ભાગવત કથા. કથા. 7 દિવસ સુધી ગંગા કિનારે પરીક્ષિત મહારાજે જલ લીધું છે અને ખાધું છે. કોન્સ્ટન્ટલી ભગવાનનું એ કથા સાંભળી રહ્યા છે, કારણ કે એમને શ્રાપ મળ્યો તો 7 દિવસમાં તમારી મૃત્યુ થવાની છે. એટલે એ સુખદેવ ગોસ્વામીના શરણે જાય છે અને ભાગવતમ સાંભળે છે. અહીંયા કોનું પિક્ચર છે, કોઈને ખબર છે? લેફ્ટ હેન્ડ સાઈડમાં નીચે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ માતાજી. યસ, ભગવાન છે ઈ પોતાની માતા દેહૂતીને ભાગવતમ સંભળાવે છે. હરી બોલ. યસ, કપિલ મુનિ, કપિલ દેવ જે છે, કપિલા દેવ, એમની માતા દેવાહૂતિને ભગવત કથા સંભળાવે છે. અહીંયા રાઈટ હેન્ડ સાઈડમાં. હરે કૃષ્ણ. આ કોણ છે? યસ, જય શ્રી માતાજી. આનું ખબર છે રાઈટ હેન્ડ સાઈડમાં. ઓકે. આ ઉદ્ધવ ગીતા કહેવાય છે. જ્યારે કૃષ્ણ ભગવાન એમના જે છેલ્લો સમય હતો ધરતી ઉપર, ત્યારે ઉદ્ધવ જે છે એમને એ ગીતા કહે છે. તો એક ઉદ્ધવ ગીતા કરીને પણ છે. આ ભગવદ્ ગીતા છે, પણ ઉદ્ધવ ગીતા, ત્યારે ઉદ્ધવને પણ એક ગીતા સંભળાવે છે, તો એને ઉદ્ધવ ગીતા કહેવાય છે. તો એ પણ ત્યારે ભગવાનનું જ્ઞાન આપે છે, ઉદ્ધવને આપે છે. હા, તો આવી રીતે ભગવાન, જેને ભગવાન માટે જિજ્ઞાસુ હોય, તો ભગવાન એવી રીતે એમને બુદ્ધિ યોગ આપે છે અને એવી રીતે જ્ઞાન પ્રકટ કરે છે એમના. હરે Yes, કૃષ્ણ હરે માતા. કૃષ્ણ. અહીંયા કૃષ્ણ ભગવાન ઉદ્ધવને આ જે ભગવદ ગીતા કહે છે, એ ભક્તિ રસામૃત સિંધુ બુક છે ને પ્રભુપાદની, એમાં ઘણી વખત એનો ઉલ્લેખ આવે છે માતાજી. અચ્છા, હરી બોલ. મેં તો ખાલી ચેપ્ટર્સ જ અમે ઓકે. એમાં ઘણી વખત આવે છે, દાખલાને દઈને એક્ઝામ્પલ તરીકે ઘણી કે ઉદ્ધવને આ પ્રમાણે સમજાયું, આ પ્રમાણે સમજાયું. ઓકે ઓકે, હરી બોલ, હરી બોલ. થેન્ક યુ માતાજી. યસ, મેં તો જે 19 ચેપ્ટર્સ જે અમારા હતા ભક્તિ સાથે એટલા જ વાંચ્યા છે, આગળ હજી વહીથી નથી. પણ હરી બોલ, થેન્ક યુ સો મચ માતાજી. હવે આગળ વધુ પડશે એ સાંભળવા માટે, જાણવા માટે. થેન્ક યુ. યસ, તો આ છે ઉદ્ધવ ગીતા. તો અહીંયા આપણા ચતુશ્લોકી ગીતા આ કવર થાય છે. તો અહીંયા આપણને ખબર પડશે કે આપણું ધ્યેય શું છે. તો પેલા આપણું સંબંધ શું હતું, એ 8મા શ્લોકમાં આવે છે કે આપણે ભગવાનના અંશ છે. ને અહીંયા પણ હજી એક કહેતા ભૂલી ગઈ કે મહાઉપનિષદમાં પણ લખ્યું છે કે પેલા બ્રહ્મા શિવા કે અગ્નિ કે સૂર્ય કે એવું કાંઈ, ચંદ્ર કાંઈ, પાણી, જલ, વાયુ, વરુણ દેવ, કોઈ કાંઈ નહોતું. ફક્ત ખાલી ભગવાન હતા, કૃષ્ણ ભગવાન હતા અને નારાયણ હતા. એ જે સુપ્રીમ છે ભગવાન, એ જ હતા. અને પછી ઉપનિષદમાં એ પણ કહે છે કે દેવકીના પુત્ર જે છે, દેવકી વસુદેવના જે પુત્ર છે, એ જ કૃષ્ણ ભગવાન છે, એ જ સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડ, એટલે એ જ પરમ પુરુષોત્તમ ભગવાન છે, એ જ નારાયણ છે. તો જ્યારે દેવકી માતાના સામે જ્યારે ભગવાન પ્રકટ થાય છે, તો એ ચતુર્ભુજ સ્વરૂપમાં પ્રકટ થાય છે. અને ત્યારે દેવકી માતા એમને વિનંતી કરે છે કે તમે હવે નાના બાળકની જેમ આવી જાઓ. એટલે ભગવાન આવે છે તો એ એમનું મૂળ સ્વરૂપમાં જ આવે છે. પણ એ ચતુર્ભુજ સ્વરૂપ કેમ દેખાડે છે દેવકી માતાને, એ પણ કૃષ્ણ બુકમાં લખ્યું છે. એ આખું બધું ડિટેલ્સ લખ્યું છે. તમે કૃષ્ણ બુક પણ વાંચજો અગર તમે ડિટેલમાં સમજવું હોય તો. એ કારણ કે દેવકી માતાને વસુદેવે તપસ્યા કરી હતી કે એમનો ગર્ભમાં ભગવાન જન્મ લે. એટલે અહીંયા એ ભગવાન દેખાડે છે કે આ હું ભગવાન જ છું અને હું જન્મ્યો છું તમારા એટલે તમારામાં છે. અને પછી દેવકી માતા કહે છે કે મને તમારો આ સ્વરૂપ નહીં, તમારે બાળકની જેમ જ આવી જાઓ.
એટલે એ સ્વીકારી લે છે અને પછી એમનો છેલ્લો જન્મ હોય છે. ભગવાન કે જ્યાં તમારો છેલ્લો જન્મ છે મનુષ્ય જન્મમાં, હવે તમને મુક્તિ મળશે. તો પેલા તો એ અદિતિ ને કશ્યપના જેમ વામન દેવ આવ્યા હતા, તો એ અદિતિ કશ્યપ હતા, વસુદેવ ને દેવકી માતા. એના પેલા કૃષ્ણી અને સુતપા હતા, તો ત્યારે ઉપેન્દ્ર તરીકે આવે છે ભગવાન. તો અલગ અલગ આવતો 3 વાર ભગવાન આવે છે એમના ગર્ભમાં, અને ત્રીજી વાર હોય છે એ કૃષ્ણ, જે મૂળ રૂપ છે ભગવાનનો, એમાં આવે છે. તો એ પણ ડિટેલ લખી છે કે કેટલા જન્મ સુધી એમને તપસ્યા કરી ત્યારે ભગવાન એમના ગર્ભમાં આવે છે. ઇમેજિન. યસ, તો આપણો ચતુર્શ્લોકી ગીતા અહીંયા પૂરો થાય છે. હવે 12 થી 3 હવે અર્જુન સ્વીકારે છે, અર્જુનની સ્વીકૃતિ આવે છે કે ભગવાન જ પરમધામ છે. તો અર્જુન ઉવાચ પરમ બ્રહ્મ પરમ ધામ પવિત્રમ પરમમ ભવાન પુરુષમ શાશ્વતમ દિવ્યમ આદિદેવમ અજમ વિભુમ આહુસ્ત્વમ ઋષયઃ સર્વે દેવર્ષિ નારદસ્તથા અસીતો દેવલો વ્યાસ સ્વયં ચૈવ બ્રવીષિ મે. યસ, જય શ્રી માતાજી. હરે કૃષ્ણ. અનમ્યુટ કરજો. હરે કૃષ્ણ. અર્જુને કહ્યું, તમે પરમાત્મા, પરમ ધામ, શુદ્ધ, પરમ સત્ય છો. તમે શાશ્વત, દિવ્ય, મૂળ વ્યક્તિ, અજાત, મહાન છો. નારદ, અસિત, દેવલ અને વ્યાસ જેવા તમામ મહાન ઋષિઓ તમારા વિશેના આ સત્યની પુષ્ટિ કરે છે, અને હવે તમે પોતે જ મને તે જાહેર કરી રહ્યા છો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો હવે અર્જુન અહીંયા એક્સેપ્ટ કરે છે અને હવે ઘોષણા કરે છે કે તમે જ પરમ ધામ છો, તમે જ પરમ સત્ય છો, તમે જ મૂળ વ્યક્તિ. મેન તો મૂળ વ્યક્તિ. કેમ બધા નિરાકાર કહે છે, ભગવાન નિરાકાર છે, ભગવાનનો કોઈ આકાર નથી. અને બધા જે, અને એવી પણ ફિલોસોફી છે કે તમે કોઈની પણ પૂજા કરો, કોઈ પણ દેવી દેવતાઓની પૂજા કરો, કોઈની પણ પૂજા કરો, એ બધું એકને જ જાય છે. પણ એ એકચ્યુઅલી ખોટું છે. અહીંયા જયારે કહી છે અર્જુન કે ભગવાન જ મૂળ વ્યક્તિ છે, ભગવાન જ પરમધામ છે, પરમ સત્ય છે, શાશ્વત છે, તો પછી આપણે બીજા બધા ડાયરેક્શનમાં કેમ જવાનું? એકચ્યુઅલી તમે દેવી દેવતાની પૂજા કરશો તો ઇનડાયરેક્ટલી એ ભગવાનની જ પૂજા થાય છે, ઇનડાયરેક્ટલી, પણ ડાયરેક્ટલી નથી થતી. તો આપણે ડાયરેક્ટલી જયારે આવી રીતે સાંભળીને આવી રીતે આપણે ભગવાનની ભક્તિ કરે તો એ આપણે ડાયરેક્ટ એનો અસર થાય છે. ઓલું તો આપણે સીડી ચડતા રહીશું, આ તો આપણને ડાયરેક્ટ લિફ્ટ મળે છે કે 16 માળની જાપ કરો, ભગવાનનું આચાર નિયમોનું પાલન કરો અને ભગવાનની સેવા કરો, તો એમાં ડાયરેક્ટલી આપણને ભગવાન મળી શકે છે. તો એટલે અહીંયા કહે છે કે આ બધા જે છે આ ભગવાન અજાત છે, મહાન છે. અને આ ત્રણેય જે ઋષિ મુનિઓ છે ત્યારે મહાન ઋષિઓ છે. નારદ મુનિ દેવ ઋષિ કહેવાય છે, આપણે ગઈકાલે જોયું, સોરી આજે જોશું, તો એ દેવ ઋષિ નારદ છે, અસિત, દેવલ, આ બધા ઋષિઓને પણ એ કહી દીધું છે કે ભગવાન જે છે નારાયણ જ છે. બ્રહ્મ સંહિતામાં પણ કહે છે ઈશ્વર પર કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ સર્વ કારણ કારણમ અનાદિર આદિર ગોવિંદ. અને વેદાસ પણ બધા કહે છે કે બ્રહ્મા શિવા પણ ભગવાનમાંથી જ આવ્યા છે. બ્રહ્માજી શિવજીના નાભીમાંથી આવ્યા છે. સોરી, બ્રહ્માજી ભગવાન કૃષ્ણના આપણા ગર્ભોદય વિષ્ણુના નાભીમાંથી આવ્યા અને શિવજી ભગવાનના કપાળમાંથી આવ્યા છે. આપણે જયારે ઓલી ગોલોકા ચાર્ટ જોયો તો ભગવાનનો જેલો હેલો હોય છે, મહાવિષ્ણુનો હેલો, એમાંથી જયારે પ્રકૃતિને જોઈએ છે, જયારે રમાદેવી જોઈએ છે, તો એ જે હેલોમાંથી કોણ આવે છે? શંભુ આવે છે. તો એ એમના કપાળમાંથી જ શિવજી આવે છે. તો આ બધું પ્રમાણ આપ્યું છે, ભાગવતમાં લખ્યું છે, શાસ્ત્રોમાં લખ્યું છે. હું નથી બોલી રહી, તો આ બધા રેફરન્સીસ આપણે આપ્યા છે. તો અહીંયા અર્જુનની સ્વીકારે છે, એ ભક્ત છે ને સ્વીકારે છે. અને ભગવાન એને કેમ આપે છે દરજ્જો? કારણ કે એમનો પરમ ભક્ત છે, એટલો પ્રિય મિત્ર છે, પ્રિય સખા છે અને ભક્ત છે. અને આપણે પણ એ ઇન્સ્પિરેશન લેવી જોઈએ કે આપણે પણ એવી રીતે અર્જુન જેવી ભક્તિ કરી શકીએ. અને એવી રીતે એક્સેપ્ટન્સથી, સરેન્ડરથી આપણે જયારે ભગવદ ગીતા સમજીએ, સાંભળે છે, તો આપણામાં પણ ટ્રાન્સફોર્મેશન આવે છે અગર આપણે એવી રીતે ફોલો કરીએ છીએ. જો આપણે સ્પેક્યુલેશનની રીતે, ચેલેન્જિંગ રીતે આપણે સાંભળશું કે જોઈએ શું છે, તો ટ્રાન્સફોર્મેશન તો દૂરની વાત છે. એ વિશ્વાસ નહીં, શ્રદ્ધા આવવાને તો ઘણા જન્મો થઈ જશે પછી. 10.14 સર્વમેતદૃતં મધ્યે યન્મામ વદસि કેશવ નહિ તે ભગવાન વ્યક્તિમ વિદુર્દેવાન દાનવાઃ. હરે Yes, કૃષ્ણ. ઓકે, યસ પુષ્પા માતાજી. હરે કૃષ્ણ. હે કૃષ્ણ, તમે મને જે કહ્યું છે તે હું સંપૂર્ણ સત્ય તરીકે સ્વીકારું છું. હે ભગવાન, ન તો દેવતાઓ કે દાનવો તમારા વ્યક્તિત્વને સમજી શકતા નથી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. આ પણ વાંચ લેજો માતાજી, રાઈટ હેન્ડ સાઈડમાં. કૃષ્ણ કહે છે તે કૃષ્ણ કહે છે તે બધાની અર્જુનની સ્વીકૃતિનું અનુકરણ કરવું જોઈએ, તો જ આપણે ભગવદ્ ગીતાનો સાર સમજી શકીશું. અને ત્યારે જ આપણે સમજી શકીશું કે કૃષ્ણ
ભગવાન સર્વસ્વ વ્યક્તિ છે. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. સર્વોચ્ચ વ્યક્તિ છે. હરે કૃષ્ણ. હરિ બોલ. તો એટલે અહીંયા કહે છે ભગવાન કે અહીંયા સોરી અર્જુન કહે છે કે હું બધું આ જે સત્ય છે એ સ્વીકારું છું, સંપૂર્ણ રીતે સત્ય સ્વીકારું છું. અને હે ભગવાન, જે દેવો અને દાનવ પણ તમને જાણી શકતા નથી, વ્યક્તિત્વને જાણી, જેમ મેં કીધું બ્રહ્મ વિમોહન લીલા કેમ ના છે, કારણ કે ભગવાનના વ્યક્તિત્વને જાણી નથી શકતા. ઇન્દ્રદેવ જાણી નથી શકતા કે આ કૃષ્ણ જ છે. જે ગોવર્ધન લીલા થાય છે, દુર્યોધનને તો મિની વર્ઝન દેખાડી દીધું છે, વિશ્વ રૂપ દર્શન આપી દીધા છે, તો પણ કારણ કે દાનવ એટલે આસુરી પ્રવૃત્તિનો હોય છે, એને સ્વીકારી નથી શકતો. હિરણ્યકશિપુ એ પણ ચેલેન્જ કરે છે, એ પ્રહલાદ મહારાજને કહે છે કે શું તારા ભગવાનના થાંભલામાં છે ને, ત્યારે પ્રહલાદ મહારાજ કે હા, કારણ કે એ તો ભક્ત છે, એ તો કે છે હા મારા ભગવાન તો અહીંયા પણ છે, બધે જ છે. પણ હિરણ્યકશિપુ શું કરે છે, એ ચેલેન્જ કરે કે અહીંયા ના હોય, અને એટલે એ થાંભલામાં ગદા મારે છે, ને ત્યારે કોણ નીકળે છે, તો ભગવાન નીકળે છે, નરસિંહદેવ નો સ્વરૂપમાં નીકળે છે. તો દેવ દાનવ, દેવીને દાનવ પણ નથી સમજી શકતા, ખાલી ભક્તો જે ભગવાનને આવી રીતે ભક્તિ કરે છે ને સ્વીકારે છે, એ જ ભગવાનને જાણી શકે છે. તો હવે 10.15 સ્વયં એવાત્મનાત્માનં વેથ ત્વં પુરુષોત્તમ ભૂત ભાવન ભૂતેશ દેવ દેવ જગત્પતે. હરે કૃષ્ણ. યસ જાગૃતિ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. ખરેખર તમે તમારી પોતાની આંતરિક શક્તિથી તમારી જાતને જાણો છો. હે પરમ પુરુષ, બધાના મૂળ, બધા જીવોના ભગવાન, દેવોના ભગવાન, બ્રહ્માંડના ભગવાન. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પાછું અહીંયા અર્જુન એક્સેપ્ટ કરે છે જે ભગવાને 5.29 માં કહી દીધું હતું, ભોક્તાનામ યદ તપસાન સર્વલોક મહેશ્વરમ સુહૃદમ સર્વભૂતાનામ. તો અહીંયા પાછું અર્જુન રિપીટ કરે છે કે યસ, તમે જ તમારી શક્તિઓને તમે જ જાણી શકો છો, અંતરંગ શક્તિને તમે જ ઓળખી શકો છો, અને પૂર્ણ રીતે. અને પછી કહે છે કે તમે જ પરમ પુરુષ છો, બધાના મૂળ સ્તોત્રો પણ તમે છો, બધા જીવ બ્રહ્માજીથી લઈને જે કીડી સુધીને બધામાં જીવ છે, બધાના જીવ પણ મૂળ બીજ કોણ છે, ભગવાન છે. અહમ બીજ પ્રતપ પિતા, એમના સ્તોત્ર ઓરિજિન ભગવાનમાંથી જ આપણે આવે છે. પછી બધા જીવોના અને ભગવાનોના બધાના સ્વામી પણ ભગવાન જ છે, કૃષ્ણ ભગવાન જ છે. બધા દેવી દેવતાઓના પણ સ્વામી ભગવાન જ છે, અને આખા બ્રહ્માંડના ભગવાન. કારણ કે આપણને ખબર છે બ્રહ્માંડ ક્યાંથી આવે છે, તો મહાવિષ્ણુ જયારે શ્વાસ છોડે ત્યારે બ્રહ્માંડ ઉત્પન્ન થાય છે. યસ. વક્તુમ રસે શેષેણ દિવ્યાત્મા વિભૂતય વિભૂતિભિર્લોકાન ઇમામ સ્વામ વ્યાપ્ય તિષ્ઠસી. યસ સેજલ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કૃપા કરીને મને તમારા દિવ્ય ઐશ્વર્ય વિશે વિગતવાર જણાવો કે જેના દ્વારા તમે આ બધા જગતમાં વ્યાપી ગયા છો. હરે કૃષ્ણ. હવે અહીંયા અર્જુન રિક્વેસ્ટ કરે છે કે હવે તમારી વિભૂતિનું મને વર્ણન કરો કે જેમાંથી તમે આ આખા જગતમાં વ્યાપી ગયા છો, તમે આવી રીતે અવતારો છો, તમે આવી રીતે એક્સપેન્ડ થાઓ છો. તો હવે એને અહીંયા જાણવું છે. તો હવે અહીંયાથી ઐશ્વર્યનું જ્ઞાન ચાલુ થશે. 10.17. યસ. હરે કૃષ્ણ. જય શ્રી માતાજી. અનુવાદ લઈશું. હવે બધા અનુવાદ આવશે મોસ્ટલી. તો હેનરી. યસ. હરે હે કૃષ્ણ. હે પરમ રહસ્યવાદી, હું તમારા વિશે સતત કેવી રીતે વિચાર કરીશ અને હું તમને કેવી રીતે ઓળખીશ? હે પરમ પરમાત્મા, તમને કયા વિવિધ સ્વરૂપમાં યાદ કરવા યોગ્ય છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો હવે આપણી માટે કહે છે કે આપણે કેવી રીતે ભગવાનને યાદ કરી શકીએ, કયા રૂપમાં, કયા સ્વરૂપમાં એમનું ચિંતન કરી શકીએ, કેવા કેવા પ્રકારમાં આપણે ભગવાનનું ચિંતન કરી શકીએ. તો હવે ભગવાન એમની બધી વિભૂતિઓ કહે છે. તો આ એમની બધી વિભૂતિઓ છે. તો આપણને અહીંયા ફોટામાં તમને શું શું દેખાય છે, ફટાફટ કોઈ બધા અનમ્યુટ કરીને બોલી શકો છો. કોણ કોણ તમને દેખાય છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. નારદ મુનિ. નારદ મુનિ. યસ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. મહામાયા, ઓકે. બ્રહ્મા, શંકર, ગાયત્રી માતા, નારદ મુનિ, યસ. શંકર ભગવાન, યમરાજ, હનુમાન, હનુમાન, યમરાજ. ઓકે. યસ. યસ. ભગવાન રામ, રામ. અને પ્રહલાદ, હા. બ્રહ્મા, કાર્તિકેય, કાર્તિકેય છે. યસ. ઋષિ મુનિ છે એક, ધ્રુવ, ઓકે. હા. ભગવાન કૃષ્ણ. કૃષ્ણ ભગવાન તો છે. ઋષિ કયા છે ખબર નથી પડતી. ઓકે. ગરુડ છે. પછી હા. કોણ છે? હાથી,
કયા હાથી છે કોઈને ખબર છે? એરા- ઐરાવત. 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 આ ઘોડો કોણ છે? ઓકે, ઉચ્ચિશ્રય છે. અહીંયા ઓમ છે. યસ, તો આપણે આ બધું જોઈએ. અહીંયા સિંહ છે. તો આ બધા ભગવાનના જે મેઇન જે હોય છે, એ ભગવાન એમનાથી રિલેટ કરે છે. તો આપણે આગળ જોઈએ. એમની બધી વિભૂતિઓ છે. આ બધી બ્રહ્માજી છે, નારદજી છે, બધાએ કીધું, શિવજી છે, પ્રહલાદ છે, વિષ્ણુ છે, ઐરાવત, ઉચ્ચિશ્રય ઘોડો. તો આપણે જોઈએ કેવી રીતે. તો યસ. યસ, જય શ્રી માતાજી. હરે કૃષ્ણ. અનમ્યુટ કરજો. હરે કૃષ્ણ. હે જનાર્દન, કૃપા કરીને ફરીથી તમારી ઐશ્વર્યની રહસ્યમય શક્તિનું વિગતવાર વર્ણન કરો. હું તમારા વિશે સાંભળીને ક્યારેય તૃપ્ત થતો નથી, કારણ કે હું જેટલો વધુ સાંભળું છું તેટલો વધુ હું તમારા શબ્દોના અમૃતનો સ્વાદ ચાખવા માંગુ છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો ભક્ત લોકો આવા હોય જે શુદ્ધ ભક્ત હોય ભગવાનના, એ લોકોને વારંવાર ભગવાનની બધું વિભૂતિઓને બધું લીલાઓ, રૂપ, ગુણ, લીલાઓ જે એમની છે એ બધું વારંવાર એમને સાંભળવું હોય તો એમની, કારણ કે બહુ મજા આવે છે, વારંવાર મજા આવે છે. એ એકદમ નેક્ટર જેવું, અમૃત જેવું કહેવાય છે. તો એટલે આપણા ષડ ગોસ્વામી છે, તો એ લોકો પણ ભગવાનની જ વાતો કરે છે. જેમ મેં કીધું, એ બધી મંજરીઝ જ છે. હા, બધી રાધા રાણીની બધી આ ગોપ સખીઓની બધી મંજરીઝ કહેવાય છે. હા, હા, એ લોકો હંમેશા રાધા રાણીની સેવામાં હોય છે. તો એ લોકો પણ વારંવાર ભગવાનની જ ભક્તિની વાતો કરતા હોય છે, ભગવાનની લીલા, રૂપ, ગુણનું વર્ણન કરતા હોય છે. અને એમાં જ એમ લોકોને વધારે ને વધારે આનંદ આવે છે. જેટલી વાર કે એટલી વાર વધારે આનંદ આવે છે. જેમ મેં કીધું, આપણે કોઈ પણ બુક વાંચવું, નોવેલ વાંચવું, છાપવું વાંચવું, આપણને એકવાર વાંચવું. પણ જેમ ભગવદ્ ગીતા, ભાગવતમ, જે કૃષ્ણ બુક છે, ચૈતન્ય ચરિતામૃત, જેટલી વાર તમે વાંચો એટલી ઓછી છે. એટલું જ મજા આવે છે. અને દર વખતે નવું નવું રિયલાઇઝેશન, નવું નવું આપણને આન્સર્સ મળે છે. યસ, હરે કૃષ્ણ. યસ, સેજલ માતાજી, અનમ્યુટ કરજો. હરે કૃષ્ણ. પરમ પુરુષ ભગવાને કહ્યું, હા, હું તને મારા ભવ્ય અભિવ્યક્તિઓ વિશે કહીશ, પરંતુ માત્ર તેમાંથી જે મુખ્ય છે, હે અર્જુન, કારણ કે મારી ઐશ્વર્ય અમર્યાદિત છે. હરે કૃષ્ણ. યસ, કારણ કે ભગવાનનું આધ્યાત્મિક ધામ આપણે જોયું, પેલા ગોલોકા ચાર્ટ છે, પછી વૈકુંઠ આવે છે, ને ગોલોકા અને વૈકુંઠ વચ્ચે અયોધ્યા ધામ છે, ને પછી આપણું આ બ્રહ્માંડ આવે છે એકદમ નીચે. તો ભગવાનની તો કેટલી ઐશ્વર્યો છે, કેટલું એમનું તો ઓપ્યુલન્સ છે. પણ અહીંયા ભગવાન કહે છે કે જે મુખ્ય છે એ જ હું તને એનું જ જ્ઞાન આપીશ. જે મુખ્ય છે, તો આપણે આ બધા ફોટામાં જે જોયું અત્યારના, શિવજી, બ્રહ્માજી છે, નારદ મુનિ છે, પ્રહલાદ મહારાજ છે, ઐરાવત છે, ઉચ્ચિશ્રય, આ બધા મુખ્ય મુખ્ય એમની વિભૂતિઓ છે. તો આપણે હવે આગળ જોઈએ તો કેમાં ભગવાન શું છે. યસ, ગોમતી માતાજી, હરે કૃષ્ણ. અનમ્યુટ કરજો. હરે કૃષ્ણ. હે અર્જુન, હું પરમાત્મા છું, જે તમામ જીવોના હૃદયમાં બેઠેલો છે. હું સર્વ જીવોનો આરંભ, મધ્ય અને અંત છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો આરંભ પણ ભગવાન છે. ભગવાન જ પ્રકૃતિને એક નજરે જોવે છે, ને બધા જીવોનું બીજ ઉત્પન્ન થાય છે, પ્રકૃતિના ગર્ભમાં આવે છે. તો બધાના સર્વ જીવનો આરંભ છે. મધ્ય પણ અત્યારના બધું ચાલી રહ્યું છે એ મધ્યમાં છે. અને અંત જયારે પ્રલય આવશે તો બધું ભગવાનમાં જ સમાઈ જવાનું છે. તો એટલે ભગવાન અહીંયા કહે છે કે હું બધા હૃદયમાં કેવી રીતે વસે છે, પરમાત્માની જેમ વસે છે. આપણને ખબર છે આપણા અંદર ક્ષીરોદક્ષાઈ વિષ્ણુ જે છે એ પરમાત્માનું સ્વરૂપ છે. એ આપણા હૃદયમાં બેસે છે. કણ કણ બધા જીવ ના હૃદયમાં વસે છે. તો એટલે એ પરમાત્મા છે. ને અહીંયા જ ભગવાન કહે છે આ શ્લોકમાં કે હું બધાના હૃદયમાં વસું છું. યસ, યસ, જાગૃતિ માતાજી કે હરે કૃષ્ણ માતાજી. આદિત્યોમાં હું વિષ્ણુ છું, પ્રકાશોમાં હું તેજસ્વી સૂર્ય છું, મરુતમાં હું મારીચી છું, અને તારાઓમાં હું ચંદ્ર છું. હરે કૃષ્ણ માતાજી. કૃષ્ણ. તો હવે આ તમે નોટ કરજો, ક્યાંક તમારે લખવું હોય તો આપણો લાસ્ટમાં ક્વિઝમાં આવશે આ બધા, અમુક આવશે આપણો ક્વેશ્ચન્સ, કે ભગવાન એમ પૂછશે કે આદિત્યમાં કોણ છે, તો ભગવાન શું છે? વિષ્ણુ છે. તો અહીંયા ભગવાન આદિત્યોમાં કેટલા આદિત્યો છે? 8 આદિત્યોમાં ભગવાન જે મેઇન આદિત્ય કોણ છે? તો એ વિષ્ણુ છે. પછી પ્રકાશમાં, હરે કૃષ્ણ, એક સેકન્ડ, પ્રકાશમાં ભગવાન તેજસ્વી. હરે કૃષ્ણ. અને મરુતોમાં મરી છે. મરુતો એટલે અહીંયા આપણે ફોટો દેખાડે છે વામન દેવનો. તો વામન દેવના જે પિતામહ, હા, એટલે એમના ગ્રેન્ડફાધર જે હતા એ મરુત હતા, મરીચી. જે મરીચી છે એ કશ્યપ મુનિના પિતા હતા. કશ્યપ મુનિ વામન દેવના પિતા છે. પછી તારોમાં કયા છે? તો એ ચંદ્ર છે. તો સૌથી બેસ્ટ તારો કયો છે? ચંદ્રનો છે. સૌથી પ્રકાશિત તારા છે. યસ, યસ, ગીતા માતાજી, હરે કૃષ્ણ. કરજો. હરે કૃષ્ણ.
બધા રુદ્રોમાં હું ભગવાન શિવ છું. યક્ષ અને રાક્ષસનો હું ધનનો સ્વામી છું. કુબેર: વસુઓમાં હું અગ્નિ છું અને પર્વતોનો હું મેરુ છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો રુદ્ર તો કેટલા રુદ્ર છે? 11 રુદ્ર છે. તો 11 રુદ્ર, 12 આદિત્ય છે, 11 રુદ્ર છે અને 8 વસુઓ છે. તો અહીંયા 11 રુદ્રમાંથી જે મેઇન રુદ્ર કોણ છે? શિવજી છે. તો રુદ્રોમાંથી ભગવાન શિવજી છે. અને યક્ષ અને રાક્ષસમાં એ કોણ છે? તો કુબેર. આપણને ખબર ધનના સ્વામી કોણ છે? કુબેર એ છે. તો એ પણ રાક્ષસ ગણમાં આવે છે કુબેર. અને વસુઓમાં એ અગ્નિ છે. 8 વસુઓ છે, એમાં અગ્નિ જે છે એ મેઇન છે, મુખ્ય છે. અને પછી જે પર્વતોમાં છે એ ભગવાન મેરુ છે. યસ, નેક્સ્ટ કોણ છે? સાચું માતાજી. પુરોહિતોમાં હે અર્જુન, મને મુખ્ય બૃહસ્પતિ તરીકે જાણો. સેનાપતિઓમાં હું કાર્તિકેય છું અને જલાશયમાં હું સમુદ્ર છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો જે પુરોહિતમાં બૃહસ્પતિ મેઇન પુરોહિત છે, મુખ્ય પુરોહિત છે. અને પછી જનરલ્સ જે બધા સેનાપતિઓમાં એ કાર્તિકેય, કોઈ માતાજીએ કીધું કાર્તિકેય પણ દેખાય છે. તો કાર્તિકેય કોણ છે? કોઈને યાદ છે? કાર્તિકેય કોણ છે એકચ્યુઅલી? ભગવાન ગણપતિના ભાઈ. શિવજીના જ્યેષ્ઠ પુત્ર. યસ, ગણપતિના ભાઈ. યસ યસ. તો એ કાર્તિકેય, એ બધા દેવોના સેનાપતિ જે હોય છે ને, આપણે પણ આર્મીમાં એક સેનાપતિ હોય, તો દેવોના જે આર્મી છે એમાં સેનાપતિ કાર્તિકેય છે. અને જળાશયમાં એ મહાન સમુદ્ર છે. કારણ કે સમુદ્ર સૌથી મોટું હોય છે. પછી અહીંયા મહર્ષિનામ ગુરહમ ગીરામ અસ્મે એકમક્ષરમ યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મી સ્થાવરાણામ હિમાલય. યસ, હરે કૃષ્ણ. હા, ગોમતી માતાજી અનમિત કરજો. હરે કૃષ્ણ. મહાન ઋષિઓમાંથી હું ભૃગુ છું. પદ્મનોનો હું દિવ્ય ઓમ છું. યજ્ઞોમાં હું પવિત્ર નામો જપનો જાપ છું અને સ્થાવરોનો હું હિમાલય છું. હરે કૃષ્ણ. તો ઋષિઓમાં એ ભૃગુ છે. અને અહીંયા જે શબ્દ છે એમાં એ ઓમ છે. અને અહીંયા ભગવાન કહે છે યજ્ઞ નામ જપ યજ્ઞ સ્વી 10.25 આપણે ક્યાં કીધું છે કે યજ્ઞમાં જાપ યજ્ઞ સૌથી મહાન છે. તો અહીંયા ભગવાન 10.25 પણ કહે છે. તો આપણો જાપનો મહામંત્ર શું છે? જે હરે કૃષ્ણનો મહામંત્ર છે, 16 નામનું જાપ છે, એ આપણું યજ્ઞ છે, કલીનો યજ્ઞ છે. તો એમાં ભગવાન કહે છે આ બધા યજ્ઞોમાં એ સર્વ મુખ્ય યજ્ઞ કયો છે? તો એ નામ જાપનો યજ્ઞ છે. આપણને ખબર છે કે સતયુગમાં મેડિટેશન હતું, ધ્યાન યોગ હતું, એ એક યજ્ઞ હતું. ત્રેતા યુગમાં અગ્નિહોત્ર યજ્ઞ હતા. પછી દ્વાપર યુગમાં બધા મોટા મોટા વિગ્રહોની પૂજા, એ એક યજ્ઞ હતું. અને કલિયુગમાં ખાલી જાપ નામનો યજ્ઞ છે. તો ભગવાન કહે છે કે જે પણ મુખ્ય છે એ બધી વિભૂતિઓ કહે છે. તો ભગવાન શું કહે છે? અહીંયા હું જાપ નામમાં જે યજ્ઞ છે એ હું છું. એટલે આપણો જે કલિયુગમાં પણ આ યજ્ઞ મેળો છે એ સૌથી ઇમ્પોર્ટન્ટ છે. ને બહુ જ એ જ મેઇન છે ને એ જ એક રસ્તો છે જે આપણને મુક્તિ આપે છે. અને બધા જે સ્થાવરોમાં છે એ હિમાલય પર્વત છે. કારણ કે આપણા ધરતી ઉપર સૌથી ઊંચો છે એ હિમાલય છે, આપણને ખબર છે. યસ યસ, ગીતા માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તમામ વૃક્ષોમાં હું અસ્વસ્થ છું અને દેવ ઋષિઓમાં હું નારદ છું. ગંધર્વોમાં હું ચિત્રરથ છું અને સિદ્ધ પુરુષોમાં હું કપિલા ઋષિ છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો આપણને ખબર છે કે વડનું વૃક્ષ કે અશ્વત્થનું વૃક્ષ કેટલું મોટું હોય છે. તો બધા વૃક્ષોમાં એ અશ્વત્થનું વૃક્ષ છે. અને દેવ ઋષિમાં એ નારદ મુનિ છે. ગંધર્વમાં ચિત્રરથ છે. અને જે સિદ્ધ પુરુષમાં એક કપિલા મુનિ છે. જે કપિલા મુનિ આપણે જો દેવહૂતિ માતાજીને એની માતાને ભગવાનનું જ્ઞાન આપતા હતા. તો એ કેટલા સિદ્ધ મુનિ કહેવાય છે. યસ, હરે કૃષ્ણ. જય શ્રી માતાજી. અનમિત કરજો. હરે કૃષ્ણ. શસ્ત્રોમાંથી હું વજ્ર છું. ગાયોમાં હું શુરભી છું. પ્રજનનમાં કારણોમાં હું કંદર્પ છું. પ્રેમનો દેવ અને સર્પોનો હું વાસુકી છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો શાસ્ત્રોમાં એ વજ્ર છે. વજ્ર કોનો છે? કોને ખબર છે? વજ્ર કોનું શસ્ત્ર છે? ઇન્દ્રદેવનું. હરી બોલ. યસ, ઇન્દ્રદેવનો. તો એ વીજળી જે આપણે કહે છે એ વજ્ર, એ ઇન્દ્રદેવનો શસ્ત્ર. તો સૌથી બધા શસ્ત્રોમાં વજ્ર છે ભગવાન. અને ગાયોમાં સુરભી એકદમ જેટલી બહુ પ્રખ્યાત એક ગાય છે. ઘણું એ દૂધ આપે છે અને બહુ એકદમ પ્યોર હોય છે. ને એ ભગવાનના ધામમાં જ મળે છે, ગોલોક વૃંદાવનમાં જ છે. એટલે ગોલોક ઉપર આધ્યાત્મિક ધામમાં. અને પછી કંદર્પો, જે દેવનો પ્રેમનો દેવ જે છે કંદર્પ, તો એ ભગવાન એ છે. અને પછી સર્પોમાં એ વાસુકીનો સર્પ છે. યસ યસ, જાગૃતિ માતાજી. હરે કૃષ્ણ.
અનમ્યુટ કરજો. અસંખ્ય ફેણવાળા નાગમાં હું અનંત છું અને જળચરોમાં હું વરુણ દેવ છું. દિવંગત પૂર્વજોમાં હું આર્યમાં છું અને કાયદાના પ્રબંધકોમાં હું મૃત્યુનો સ્વામી યમ છું. હરે કૃષ્ણ માતાજી. તો બધા ફેણવાળા જે નાગ હોય એમાં તો આપણે જોયું કાલિયા નાગનું પણ આપણે એક લીલા જોઈ હતી, પણ એ પણ ફેણવાળો નાગ હતો. પણ ફેણવાળા નાગમાં કોણ છે ભગવાન? તો એ અનંત છે. અનંત શેષ કોણ છે? એ સંકર્ષણ જ છે, એ બલરામ જ છે. તો બધા ફેણવાળા નાગમાં એ અનંત છે. અને પછી જળચરોમાં એ વરુણ દેવ છે, અને જે પૂર્વજો છે એમાંથી આર્યમાં છે, અને જે ન્યાય જે દે છે એ મૃત્યુના સ્વામી યમરાજ છે. યસ, હરે કૃષ્ણ. હા, યસ, પુષ્પા માતાજી અનમ્યુટ કરજો. દૈત્ય રાક્ષસોમાં હું સમર્પિત પ્રહલાદ છું. વંશમાં હું સમય છું, પશુઓમાં હું સિંહ છું, અને પક્ષીઓમાં હું ગરુડ છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો જે પશુઓમાં સૌથી શક્તિશાળી કોણ છે? સિંહ છે. તો ભગવાન કહે છે હું સિંહ છું. પશુઓમાં સોરી, અને પક્ષીઓમાં કોણ શક્તિશાળી છે? ગરુડ છે. તો એ ભગવાન, અને ગરુડ કોણ છે? એ ભગવાનના વાહન જ છે. વિષ્ણુ ભગવાનના વાહન કોણ છે? ગરુડ દેવ છે. તો પક્ષીઓના રાજા કોણ છે? ગરુડ છે. અને પછી દૈત્યમાં એટલે રાક્ષસોમાં તો પ્રહલાદ મહારાજ તો ભગવાનના ભક્ત હતા, પણ એ દૈત્ય કુલમાં જન્મ્યા હતા. હિરણ્યકશિપુ અસુર હતો, એના પુત્ર છે પ્રહલાદ મહારાજ, પણ એ પણ ભગવાનના ભક્ત હતા. એટલે કહે છે કે દૈત્યોમાં ભગવાન શું છે? પ્રહલાદ મહારાજ છે. અને વશમાં જે થાય છે એ સમય છે, એ કાળ છે. કાળને આપણે કોઈ રોકી નથી શકતું, આપણે ટાઈમને રોકી નથી શકવાના. તો એટલે એ જે વશમાં નથી થઈ, શું છે? ભગવાનની સમય છે. પછી યસ, આગળ યસ, ગોમતી માતાજી અનમ્યુટ કરજો. હરે કૃષ્ણ. હે અર્જુન, તમામ સર્જનોનો આદિ અને અંત અને મધ્ય પણ હું છું. તમામ વિજ્ઞાનોમાં હું સ્વયંનું આધ્યાત્મિક વિજ્ઞાન છું, અને તર્કશાસ્ત્રીઓમાં હું નિર્ણય સત્ય છું. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. તો અહીંયા કહે છે કે બધું જે નિર્માણ થાય છે, સર્જન થાય છે, આદિ છે ને જેનું અંત થાય છે, તો એ ભગવાન જ છે. કારણ કે ભગવાન જ બધું ક્રિએટ કરે છે, મેન્ટેન કરે છે અને વિનાશ કરે છે. પછી તમામ વિજ્ઞાનમાં એ સર્વોચ્ચ અધ્યાત્મિક વિજ્ઞાન છે. તો બધું વિજ્ઞાન જેટલું સાયન્સ છે આપણા ભૌતિક જગતમાં, પણ એકચ્યુઅલ વિજ્ઞાન શું છે? તો ભગવાન. બધા સાયન્સોમાં ભગવાન જે છે એ એમનું આધ્યાત્મિક વિજ્ઞાન છે, જે સ્પિરિચ્યુઅલ સાયન્સ કહેવાય છે, આપણે જે સ્પિરિચ્યુઅલ નોલેજ છે. અને પછી અહીંયા કહે છે તર્કશાસ્ત્રીમાં એ નિર્ણાયક સત્ય છે. તો જેટલું આપણે કંઈ પણ કન્ક્લુઝનમાં આવવું હશે, તો અલ્ટિમેટ કન્ક્લુઝન એ ભગવાન છે. જે પરમ સત્ય છે એ ભગવાન જ છે. કન્ક્લુઝિવ ટ્રુથ જે કહેવાય છે એ ભગવાન છે. હરે કૃષ્ણ. યસ, જય શ્રી માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અક્ષરોમાં હું અક્ષર અ છું અને સંયોજન શબ્દોમાં હું દ્વિસંયોજન છું. હું પણ શાશ્વત કાળ છું અને સર્જકોમાં હું બ્રહ્મા છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા કહે છે કે આપણે અ શબ્દ વગર કોઈ પણ આપણે શબ્દ જોઈએ તો એટલે જે બધા વોવેલ્સ આવે છે તેમાં શબ્દ જે છે એ મેઇન છે. તો ભગવાન કહે છે કે શબ્દોમાં હું છું. પછી દ્વંદ્વ શબ્દોમાં જેમ આપણે કહીએ લક્ષ્મીનારાયણ, સીતારામ, તો એ દ્વંદ્વ શબ્દ છે ભગવાન. અને પછી પૂર્ણ શાશ્વત કાળ છે, અને સર્જકોમાં એ બ્રહ્માજી છે. યસ, યસ, ગીતા માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હું સર્વભક્ષી મૃત્યુ છું, અને જે હજુ બનવાનું બાકી છે તેનો હું જ સર્જન કરનાર સિદ્ધાંત છું. સ્ત્રીઓમાં હું ખ્યાતિ, ભાગ્ય, ઉત્તમ વાણી, સ્મરણ શક્તિ, બુદ્ધિ, અડગતા અને ધીરજ છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા ભગવાન કહે છે કે સર્વભક્ષી મૃત્યુ છે. સર્વભક્ષી જે કાળ છે એ ભગવાન એ મૃત્યુ છે. અને પછી અહીંયા જે બનવાનું જે બાકી છે, તો એની જે સર્જન કરનારી સિદ્ધાંત છે, જે પ્રિન્સિપલ છે. અને પછી સ્ત્રીઓમાં બધી ક્વોલિટીઝ જે આવે છે, તો એ કઈ છે કીર્તિ, વાણી, ભાગ્યલક્ષ્મી, અને બધી સ્મૃતિ, આપણું જે યાદશક્તિ, અને બુદ્ધિ, ધૃતિ અને ક્ષમા, આ બધી જે છે એ ભગવાન જ છે. જે સ્ત્રીઓમાં દેખાય છે મોસ્ટલી. સ્ત્રીઓમાં એકદમ પેશન્સ વધારે હોય છે, એની વાણી સૌથી મધુર સ્ત્રીઓની હોય છે. તો અહીંયા બુદ્ધિ પણ કહે છે કે સ્ત્રીઓમાં વધારે હોય છે, જે સ્ત્રીઓની બુદ્ધિ હોય છે. તો આ બધું, અને કીર્તિ પણ, અને ખ્યાતિ, આ બધી ચીજ સ્ત્રીઓમાં હોય છે, જે ભાગ્ય હોય છે. તો આ બધી સ્ત્રીની ક્વોલિટીઝ હોય છે. તો અહીંયા ભગવાન કહે છે કે સ્ત્રીઓમાં આ બધી ચીજો છું હું.
બૃહત્સામ તથા સામનામ ગાયત્રી છંદસામહમ માસાણામ વર્ગશીર્ષોહમ ઋતુનામ કુસુમાકરઃ. યસ પુષ્પા માતાજી અનમ્યુટ કરજો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સામવેદના સ્ત્રોતોમાંથી હું બૃહત સામ છું અને કવિતામાં હું ગાયત્રી છું. મહિનાઓમાં હું માર્ગશીર્ષ નવેમ્બર ડિસેમ્બર છું અને ઋતુઓમાં હું ફલો ધરાવતું વસંત છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા કહે છે કે સામવેદમાં ઈ બૃહત સામ છે અને કે કવિતાઓમાં તો સૌથી શ્રેષ્ઠ કવિતા કઈ છે તો એ છે ગાયત્રી મંત્ર. પણ એકચ્યુઅલી આ શાસ્ત્રમાં કીધું છે કે ગાયત્રી મંત્ર આપણે ના બોલી શકીએ. સ્ત્રીઓએ તો ના જ બોલવી જોઈએ. અને પણ એકચ્યુઅલી પણ અગર તમારું બ્રાહ્મણ દીક્ષા ના થઈ હોય તો બોલવું જ ના જોઈએ. જ્યાં સુધી આપણા ગુરુ આપણે દીક્ષા ના લીધી હોય, બ્રાહ્મણ દીક્ષા ના થઈ હોય અને ગુરુએ ના આપણને આપ્યો હોય કે ગુરુ કહે છે કે હવે તમે ગાયત્રી મંત્ર બોલી શકો છો, તો જ ગાયત્રી મંત્રનો ઉચ્ચાર કરવો જોઈએ. તો એ એટલું પાવર છે ગાયત્રી મંત્રમાં, એટલા આપણે શુદ્ધ હોવા જોઈએ. આપણે અત્યારે નોર્મલી આપણે જોઈએ છે ગાયત્રી મંત્ર બોલતા હોય છે, કંઈક એવા યોગામાં પણ હોય છે કે એવું આસન હોય છે એમાં કહે છે કે ગાયત્રી મંત્ર બોલવું જોઈએ. તો એ બધું ખોટું છે, એકચ્યુઅલી ના બોલવું જોઈએ. પણ જ્યારે અગર આપણી બ્રાહ્મણ દીક્ષા થઈ ગઈ અને ગુરુએ આપણને આદેશ આપ્યો હોય તો જ આપણે બોલી શકીએ છીએ. તો કવિતાઓમાં ગાયત્રી મંત્ર છે. અને પછી મહિનામાં માર્ગશીર્ષ આપણે કહેવાય છે નવેમ્બર ડિસેમ્બર એકદમ પ્લેઝન્ટ મહિના હોય છે તો ભગવાન એ છે. અને પછી સૌથી કયો સિઝન સારો હોય છે તો જે ફૂલ ને બધું એકદમ સરસ કલરફુલ હોય છે તો એ વસંત ઋતુ હોય છે. ફૂલોનો મહિનો જે હોય છે તો ભગવાન કહે છે ઈ સિઝન સૌથી શ્રેષ્ઠ તો એ ભગવાન છે. યસ. જાગૃતિ માતાજી હરે કૃષ્ણ. અનમ્યુટ કરજો. હરે કૃષ્ણ માતાજી. ઠગનો જુવાર પણ હું છું અને વૈભવનો વૈભવ પણ હું છું. હું વિજય છું, હું સાહસ છું અને હું બળવાનની શક્તિ છું. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. તો અહીંયા કહે છે કે ઠગનો ઠગનાર એટલે જે આપણે ભગવાનને છલ કરી શકે, ભગવાનથી ના છલ કરી શકે, કારણ કે ભગવાન આપણી અંદર જ બેઠા છે. એમને ખબર છે આપણી સિન્સિયરિટી મેન્ટાલિટી શું છે. તો જેને અને ભગવાને કેટલી બધી લીલાઓ કરી છે જેમાં લોકો બીજાને ઠઈ ગયા છે. ભગવાને મોહિનીનું રૂપ ધારણ કરીને ભસ્માસુરને જ ભસ્મ કરી નાખ્યો. એટલે ભગવાન તો જેને ઠગવું હોય ભગવાન ઠગી શકે છે. એ તો ચીટર ઓફ ધ ચીટ્સ કહેવાય છે, માખણ ચોર છે. ભગવાનથી આપણે કઈ ચોરી કરી શકવાના છે? એ બધું એમનું જ છે. તો એ શું આપણે માખણ ચોર કહે છે, ક્ષીર ચોર કહે છે, પણ એ બધું ભગવાનનું જ છે. ભગવાન થોડી ચોરી કરવાના છે. પછી વૈભવનો વૈભવ છે અને વિજય પણ એ જ છે. ભગવાનથી કોઈ જીતી નહીં શકે. આજે રાવણ જેવો રાવણને પણ શિવજીથી એને વરદાન લીધું પણ ભગવાનના સામે ક્યાં ટકી શક્યો? તો જે પણ દેવી દેવતાઓ સામે બધું લઈ લે છે વરદાન, પણ ભગવાન સામે કોઈ ટકી નહીં શકે. ભગવાન જ વિજય છે. ભગવાન કોઈ હારતા નથી. અને પછી એ જ સાહસ છે અને બળવાનની શક્તિ પણ ભગવાન જ છે. યસ. હરે કૃષ્ણ. જાગૃતિ માતાજી અને કરજો. હરે કૃષ્ણ માતાજી. ઋષિના વંશજોમાંથી હું વાસુદેવ છું અને પાંડવોમાંથી હું અર્જુન છું. મુનિઓમાં હું વ્યાસ છું અને મહાન વિચારકોમાં હું ઉષ્ણા છું. હરે કૃષ્ણ માતાજી. હવે બધા અલગ અલગ વંશજ હોય છે. વૃષ્ણિ વંશજ, રઘુવંશી. તો વૃષ્ણિઓમાં ભગવાન કોણ છે? તો એ વાસુદેવ છે. તો જે પણ કૃષ્ણએ જે પણ લીલા કરી છે, જે અસુરોને મારવાની લીલા કરી છે, એ વાસુદેવ કૃષ્ણએ કરી છે. એ વિષ્ણુ તત્વએ કરી છે. એટલે વાસુદેવ કૃષ્ણ કરી છે. એકચ્યુઅલ જે કૃષ્ણ છે, જે ઓરિજિનલ આપણા ગોલોકા વૃંદાવન ગોલોકા ધામવાળા જે કૃષ્ણ છે, એ કોઈને મારતા નથી, એ કોઈને નુકસાન નથી કરતા. જે વાસુદેવ કૃષ્ણ છે એ બધા અસુરોને મારે છે. એ જે મથુરામાં છે, જે આપણે મથુરામાં દેખાય છે, અને જે વૃંદાવનમાં જે બીજા અસુરને મારે છે, તો એ વાસુદેવ કૃષ્ણ છે. પણ જે એકચ્યુઅલ ઓરિજિનલ કૃષ્ણ છે એ તો ખાલી યશોદા મૈયાને લીલા કરે છે, યશોદા મૈયાને પ્રસન્ન કરે છે, રાધા રાણીને ગોપીઓ સાથે લીલા કરે છે, એમના બાળ સખાઓ સાથે લીલા કરે છે. એ લોકો તો મસ્ત રમતા હોય છે, એમની વાંસળી વગાડે છે ને એકદમ બિંદાસ હોય છે. પણ જે મારે છે, જે બધા પૂતનાને ને બધા કાવ્યા નાગ ને બધાને અસુરોને જે વધ કરે છે, એ વાસુદેવ કૃષ્ણ છે. કંસને મારે છે, વાસુદેવ કૃષ્ણ છે. તો એટલે કહે છે વૃષ્ણિમાં હું વાસુદેવ છું અને પાંડવોમાં એ અર્જુન છે અને બધા ઋષિઓમાં મુનિઓમાં એ વ્યાસદેવ છે. તો વ્યાસદેવ પણ એકચ્યુઅલી કૃષ્ણ ભગવાનના શક્તવેશ અવતાર છે. એ પણ ભાગવતમાં આવશે. તો એટલે એમને કહે છે કૃષ્ણ દ્વાપરણ્ય વાસુદેવ વ્યાસદેવ. કૃષ્ણ દ્વાપરણ્યનું નામ છે. અને વિચારકોમાં ઉષ્ણા. ઉષ્ણા કોણ છે? કોને ખબર છે ઉષ્ણા કોણ છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ગરમી.
નહીં, જે આ નામ છે વિચારકોમાં, જે અહીંયા ફોટો આપ્યો છે એમનું નામ છે ઉષાણા. ઋષિમુનિ દ્રૌપદી. ના, શુક્રાચાર્ય. યસ, હરિબોલ. યસ, હરિબોલ. હરિબોલ. યસ, તો એ શુક્રાચાર્ય. તો જે વિચારકોમાં છે એ ઉષ્ણા એમનું નામ છે શુક્રાચાર્યનો. તો શુક્રાચાર્ય એકચ્યુઅલી કોણ છે? તો એ તો અસુરોના ગુરુ છે, પણ અહીંયા ભગવાન કહે છે કે મહાન વિચારકોમાં પણ હું ઉષ્ણા છું. યસ, યસ, ગીતા માતાજી. હરે કૃષ્ણ. અનમ્યુટ કરજો. હરે કૃષ્ણ. અધર્મને દબાવવાના તમામ માધ્યમમાં હું સજા છું, અને જેઓ વિજય ઈચ્છે છે તેઓમાં હું નૈતિકતા છું. ગુપ્ત બાબતોમાં હું મૌન છું, અને જ્ઞાનીઓમાં હું જ્ઞાન છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો જે અધર્મને દબાવવાની કોશિશ કરશે એમાં એ ભગવાન શું છે? સજા છે. અને વિજય જે ઈચ્છે છે, જેને જીતવું છે, તો એ ભગવાન એમાં એ નૈતિકતા છે, મોરાલિટી છે. અને ગુપ્ત બાબતોમાં મૌન, એટલે ગુપ્ત બાબતોમાં મૌન એટલે જે સિક્રેટ આપણે રાખીએ છીએ તો એમાં ભગવાન મૌન છે. અને જ્ઞાનીઓમાં એ જ્ઞાન છે. યસ, હવે અહીંયા આવે છે આપણું. યસ, પુષ્પા માતાજી, અનમ્યુટ કરજો. હરે કૃષ્ણ. વળી હે અર્જુન, હું સર્વ અસ્તિત્વનો ઉત્પન્ન કરનાર બીજ છું. મારા વિના અસ્તિત્વમાં હોઈ શકે તેવું કોઈ અસ્તિત્વ નથી ચાલતું અથવા સ્થિર. હરે હરે. કૃષ્ણ. યસ, તો બધું ભગવાનથી જ આવે છે. બધું જે અસ્તિત્વમાં છે એ ભગવાનના કારણે જ આવે છે. જે પણ ચલ છે, અચલ છે, જે સ્થિર છે કે ચાલતું હોય છે, એ બધું ભગવાનમાંથી જ આવે છે. એવું કોઈ ચીજ નથી કે ભગવાનના અસ્તિત્વના વિના કાંઈ થાય છે. બધું ભગવાનના ઈચ્છાથી જ થાય છે. એમના જ કારણથી, એમની શક્તિઓથી જ થાય છે. એમનાથી ઉપર કોઈ બીજો સત્ય છે જ નહીં. એનો મતલબ એ છે. તો અહીંયા પણ આપણે દેખાય છે આ ભગવાનનું વૈકુંઠ ધામ છે. તો એમાં પણ બધા ભગવાનના જેમ જ દેખાય છે. જેમ ભગવાનનું આવો ચતુર્ભુજ સ્વરૂપ છે, એવી જ બીજા એમના ભક્તો છે, એમનું પણ એવું જ સ્વરૂપ હોય છે. ને અહીંયા આ બધા દેવી દેવતાઓ આવે છે અને ભગવાનની સ્તુતિ કરે છે કે હવે તમે પ્રકટ થાઓ ને અમારા બધા સંસારમાં, એટલે ભૌતિક સંસારમાં તમે આવો અને બધા જે અધર્મ થાય છે એનો નાશ કરો. તો અહીંયા પણ દેખાય શિવજી છે, બ્રહ્માજી છે, બધા આવીને એમની સ્તુતિ કરે છે, બધા દેવી દેવતાઓ. અહીંયા તો આ બધા ભગવાનની મુખ્ય વિભૂતિઓ છે. મુખ્ય એમ તો ભગવાનની ઘણી બધી એવી વિભૂતિઓ છે. યસ, યસ, ગોમતી માતાજી, અનમ્યુટ કરજો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હે શત્રુઓના શક્તિશાળી વિજેતા, મારા દૈવી અભિવ્યક્તિઓની કોઈ અંત નથી. મેં તમારી સાથે જે વાત કરી છે તે મારી અનંત ઐશ્વર્યનો માત્ર સંકેત છે. હરે કૃષ્ણ. કૃષ્ણ. તો અહીંયા કહે છે શત્રુના વિજેતા, પરંતપ એટલે શત્રુના વિજેતા. તો એ કહે છે કે શક્તિશાળી વિજેતા, કે મારા દેવી અભિવ્યક્તિનો કોઈ અંત જ નથી. કારણ કે એ તો અનલિમિટેડ છે. એમના ઐશ્વર્ય તો અનગણિત છે, આપણા કલ્પનાથી પરે છે. આપણે કલ્પના પણ નહીં કરી શકીએ એટલી એમની શક્તિઓ છે, એમની વિભૂતિઓ છે, એમનું ઐશ્વર્ય છે. પણ અહીંયા શું કહે છે? એ આ માત્ર એમનું એક સંકેત છે, એક ટીઝર છે, ટ્રેલર દેખાડ્યું છે આપણને. આપણે કહીએ ને મૂવીના પેલા ટીઝર ટ્રેલર આવે છે, તો ભગવાન અહીંયા આપણે ટીઝર કે ટ્રેલર દેખાડ્યું છે કે એટલું જ એક માત્ર એક સ્પાર્ક દેખાડ્યું છે આપણને, ચિંગારી માત્ર દેખાડ્યું છે. સેમ જ છે. યસ, યત યત વિભૂતિમત સત્વમ શ્રીમદ ઉર્જિતમ એવ વા તત્તદ એવાવગચ્છોત્વમ મમ તેજો સર્વસ્વમ સંભવમ. યસ, બાકી છે. યસ, ગીતા માતાજી, હરે કૃષ્ણ. અનમ્યુટ કરજો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જાણો કે બધી ભવ્ય સુંદર અને ભવ્ય રચનાઓ મારા વૈભવની એક ચિંગારીમાંથી ઉભરે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો ભગવાન કે છે આ બધું જે ઐશ્વર્ય જે છે, બધું આ સૌંદર્ય, તેજસ્વી જે બધું એમના બધું આ છે, બધું ખાલી ચિંગારી માત્ર છે. આટલું એમનું સુંદર અને ભવ્ય જે રચનાઓ એમને કરી છે, એ મારા વૈભવની એક ખાલી ચિંગારી માત્ર છે. એટલે એટલું એક સ્પાર્ક જેટલું છે. તો ભગવાનનું તો આધ્યાત્મિક જગત બહુ મોટું છે. આપણું તો બ્રહ્માંડ આપણને અત્યારના આપણી પૃથ્વી એટલી મોટી લાગે છે, આપણું બ્રહ્માંડમાં આટલા 14 લોક એટલું મોટું લાગે છે. પણ ભગવાનનું તો જે આધ્યાત્મિક છે એ તો બહુ, તો એમની આજે આ ભૌતિક જગત છે જેમાં બધા બ્રહ્માંડ આવી જાય છે, એ એક ચિંગારી, એ એટલું 1/4 જ ક્રિએશન છે એમનું. 1/4 ક્રિએશન જે છે એ આખું ભૌતિક જગત છે. તો એટલું 3/4 આપણે ઇમેજિન કરો. હરે કૃષ્ણ, સોરી. એ એમનું આધ્યાત્મિક જગત છે.
તો પેલા તો આપણે જોયું કે બ્રહ્મ જ્યોતિર આવે છે, પછી બ્રહ્મ જ્યોતિરમાં આપણે જોયું છે વૈકુંઠ આવે છે. વૈકુંઠમાં એટલા બધા લોક છે. વૈકુંઠ ઉપર પછી અયોધ્યા ધામ આવે છે, અને પછી એમના જગન્નાથપુરી ધામ છે, મથુરા ધામ છે, અને પછી ભગવાનનું ગોલોક વૃંદાવન છે એટલો મોટો. તો આ બધું ભગવાન કે છે આ તો મારી ખાલી ચિંગારી માત્ર જે છે આ બધું ઐશ્વર્ય. તો અહીંયા લીલા કોઈને ખબર છે આ શું થઈ રહ્યું છે રાઈટ હેન્ડ સાઈડમાં? આ સ્ટોરી ખબર છે આ લીલા શું છે? જે પત્તા ઉપર વડના પાન ઉપર બાલકૃષ્ણ છે, શું કરી રહ્યા છે અને શું થઈ રહ્યું છે? એની આઈડિયા? ઓકે, તો જ્યારે પ્રલય થાય છે તો માર્કંડેય ઋષિ એક માત્ર ઋષિ હોય છે જે આખું પ્રલય જોઈ રહ્યા છે. એમના આંખે બધું દેખાઈ રહ્યું છે એમને કે બધું પાણીમાં સમાઈ જાય છે. એટલું મોટું પાણીનું આવે છે, ફ્લડ આવે છે, પ્રલય આવે છે કે બધું આખી સૃષ્ટિ, બધું આખી માનવતા જે છે આપણી હ્યુમેનિટી બધું બહી રહ્યું છે પાણીમાં. અને ત્યારે એમને જોઈ છે કે પાણીમાં એક વડના પાનમાં એક નાનો બાળક આમ મસ્ત તૈરતો આવે છે, પાનમાં હોય છે, અને એમના જે પગ હોય છે એ પગનો અંગૂઠો એ મોઢામાં નાખે છે. તો એકચ્યુઅલી એનું મિનિંગ શું છે કે ભગવાન જે છે, ભગવાન કે છે બધા મારા કમલચરણની આટલી પૂજા કરે છે, મારા કમલચરણમાં એવું શું સ્વાદ છે, તો એટલે એમના કમલચરણને જે છે અંગૂઠો એ નાખે છે મોઢામાં. વિચારે છે કે શું એવું ટેસ્ટ છે, અને એ જેવું એ મોઢામાં નાખે છે પ્રલય આવે છે. એટલે એ એમની શક્તિ છે કે એટલા જ ચીજથી આખી એક પ્રલય આવી જાય છે. અને એકચ્યુઅલી વિચારે છે કે હવે નવી સૃષ્ટિનું નિર્માણ કેવી રીતે કરવાનું એ વિચારે. જ્યારે એ મુખમાં નાખે છે ત્યારે માર્કંડેય ઋષિને દેખાય છે કે એ પણ પોતે ભગવાનના મુખના અંદર જાય છે. એમના આંખેથી બધું જોયે છે કે આખું જે છે, અને જ્યારે એ અંદર જાય છે એમના મુખના અંદર તો જોયે છે કે બધા એકદમ સરખી રીતે વ્યવસ્થિત અંદર પ્રોટેક્ટેડ છે, એકદમ સુરક્ષિત છે. આખું જે બ્રહ્માંડ છે ભગવાનના અંદર સુરક્ષિત છે, અને કોઈને બહારની અફરાતફરીથી કાંઈ ખબર જ નથી. બધા અંજાણ છે કે બારે આટલું બધું મોટું પ્રલય આવી ગયું છે, બધું નષ્ટ થઈ રહ્યું છે, તો બધા એકદમ સુરક્ષિત છે ભગવાનના અંદર. એટલે ત્યારે એમને ખબર પડે છે કે આ ભગવાન જ છે, આ શ્રી કૃષ્ણ ભગવાન છે જેને આ લીલા કરી છે. અને હવે વિચારે છે કે બીજું નવું સૃષ્ટિનું નિર્માણ કેવી રીતે કરવું જોઈએ. તો ભગવાન જ્યારે વિચારે છે ને નવી સૃષ્ટિનું નિર્માણ પણ થાય છે, અને વિચારે છે ને પ્રલય આવે છે, બધું ભગવાનના વિચારથી જ થાય છે. તો આ ભગવાનનું આ ઐશ્વર્ય છે, આ એમની શક્તિઓ છે. 10.42 અથવા बहुतैतेन किं ज्ञातेन तवार्जुन विष्टभ्याहम् इदं कृत्स्नम् एकंशेण स्थितो जगत्. हरे कृष्ण. यस जागृति माताजी. હરે કૃષ્ણ માતાજી. પણ અર્જુન આટલા બધા વિગતવાર જ્ઞાનની શું જરૂર છે? મારી જાતના એક ટુકડા સાથે હું સમગ્ર બ્રહ્માંડને વ્યાપી અને આધાર આપું છું. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. તો હવે અર્જુન કહે છે કે અર્જુન તને આ બધું જાણવાની શું જરૂર છે? હું ખાલી એક ટુકડામાં આખું ભૌતિક જગતને હું સપોર્ટ કરું છું, આખું સંભાળી રહ્યો છું, આખું બ્રહ્માંડમાં વ્યાપી અને આધાર આપું છું. વ્યાપી પણ જાય છે અને આધાર પણ આપે છે એક એમના ટુકડા સાથે. એક ટુકડો એટલે આપણને ખબર છે જે ક્ષીરોદક્ષય વિષ્ણુ, એ એટલા એક આપણા અંદર હૃદયના અંદર સમાયેલા છે પરમાત્માની જેમ. તો એ એમની આખી આ બધું એમ લાગે છે એક માત્ર ટુકડું છે, પણ આપણને એટલું મોટું લાગે છે કે ઐશ્વર્ય તો એ ભગવાનનું ઐશ્વર્ય છે. ભગવાન કહે છે એ માત્ર એક ચિંગારી છે એમની, કે આવી રીતે સર્વ વ્યાપી જાય છે. જેમ આપણને ખબર છે બધા જીવોના અંદર પરમાત્માની જેમ વસે છે. બધા જે જીવ અહીંયા દેખાય છે આપણને, પશુઓની, પક્ષીઓની છે, બ્રાહ્મણ છે, મનુષ્ય છે, જે ચંડાલ પણ છે, જે કૂતરા ખાતા હોય છે, બધામાં કૃષ્ણ ભગવાન પરમાત્માની જેમ વસે છે. તો અહીંયા આ શ્લોકમાં ફ્રેગમેન્ટલ પાર્ટ, એટલે આ ફ્રેગમેન્ટલ પાર્ટ જેમ કીધું છે ચિંગારી, એનો મતલબ શું છે, એનું શું મિનિંગ અહીંયા ભગવાન દર્શાવી રહ્યા છે? તમને શું લાગે છે? કેમ એમ કહી છે કે ચિંગારી માત્ર છે? હરે કૃષ્ણ. યસ. એટલે ખૂબ નાનો ભાગ છે, સૂક્ષ્મ ભાગ છે, નહિવત છે. એટલે ચિનગારી માત્ર એટલે કે મોટા ભાગમાંથી આ એક એકદમ સૂક્ષ્મ ભાગરૂપ છે. એટલે યસ, જે આખી સૃષ્ટિને સંભાળે, આખા બ્રહ્માંડને સંભાળે છે. યસ, હરી બોલ. થેન્ક યુ માતાજી, હરી બોલ. યસ, તો આપણે અહીંયા જોઈએ. યસ, અનુવાદ લેજો. યસ એજલ માતાજી, અનુવાદ. ઓકે. યસ હેમંત પ્રભુજી, તમને કેવું છે?
કોઈ પણ ભવ્ય અથવા સુંદર અસ્તિત્વને સમજવું જોઈએ. જેમ કૃષ્ણની ઐશ્વર્યનું ખંડિત સ્વરૂપ છે, પછી ભલે તે આધ્યાત્મિક અથવા ભૌતિક જગતમાં હોય, કોઈ પણ અસાધારણ ઐશ્વર્યને કૃષ્ણની ઐશ્વર્યનું પ્રતિનિધિત્વ કરવા માટે માનવું જોઈએ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ, તો કોઈ પણ આપણને એકદમ સુંદર સુંદર વસ્તુ અગર દેખાય છે, ભલે આ જગતની હોય કે આધ્યાત્મિક જગતની, તો એ આપણે માનવી જ જોઈએ કે એ ભગવાનની જ છે, એ ભગવાનની જ આ ઐશ્વર્ય છે. ભલે ઈ ચિંગારી માત્ર હશે, ભગવાનનો અંશ, પણ એકચ્યુઅલી આપણને જે લાગે છે કે અદ્ભુત છે, તો એ શું અદ્ભુત શું છે, કેમ આપણને અદ્ભુત લાગે છે? કારણ કે એ કૃષ્ણથી જ આવેલું છે, એટલે આપણને અદ્ભુત લાગે છે. તો એ રીતે આપણે માનવું જોઈએ. તો જયારે આપણે એ રીતે માને છે, તો આપણે બધી ચીજોમાં ભગવાન દેખાશે, દરેક ચીજમાં ભગવાન દેખાશે. પછી કોઈ પણ વસ્તુ હોય એમાં આપણે બધા ભગવાનના જ દર્શન કરશું. એમ કે છે ને, પંડિત સમ દર્શન, કે બધામાં જ આપણને પરમાત્મા દેખાશે અને ભગવાન દેખાશે. એમની સૃષ્ટિના કણ કણમાં આપણે કહીએ ભગવાન છે, તો એમની આ ઐશ્વર્ય છે. હરે કૃષ્ણ. તો હવે આપણે ક્વિઝ ટાઈમ આવ્યું છે, તો બધા અનમ્યુટ કરીને બોલી શકો છો, તમને આન્સર આવડી જશે અગર તમે નોટ કર્યું હશે. તો હવે આદિત્યોમાં ભગવાન કોણ છે? કૃષ્ણ શું છે? વિષ્ણુ છે. કૃષ્ણ, યસ. પછી તારોમાં ભગવાન કૃષ્ણ કોણ છે? ચંદ્ર. ચંદ્ર. ભગવાન કૃષ્ણ યજ્ઞોમાં ભગવાન કૃષ્ણ શું છે? નામ નામ. નામ જાપ. મહામંત્રનો જાપ. જાપ. વૃક્ષોમાં વૃક્ષોના વચ્ચે ભગવાન કોણ કૃષ્ણ શું છે? વડ. અશ્વથ, યા વડ. વડ. અશ્વથ, યસ. પછી મહાન ઋષિઓમાં ભગવાન કૃષ્ણ કોણ છે? શુક્રાચાર્ય. ભૃગુ ઋષિ. ભૃગુ ઋષિ. ભૃગુ ઋષિ. મહાન ઋષિમાં ભૃગુ મહારાજ, યસ. હવે બીજું જોઈએ, ઋષિ દેવતાઓમાં ભગવાન કોણ છે? દેવ ઋષિમાં દેવર્ષિ નારદ. દેવર્ષિ નારદ, હરિ બોલ, યસ. પછી સ્થાવર વસ્તુઓમાં ભગવાન કૃષ્ણ શું છે? હિમાલય હિમાલય. પર્વત. ઘોડામાં ભગવાન કૃષ્ણ. ઉચ્ચ શ્રવ. પશુઓમાં સિંહ. સિંહ. ક્યાં છે? યસ. દૈત્યોમાં કોણ છે? પ્રહલાદ. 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 ગાયોમાં? સુરભી. સુરભી. વિજ્ઞાનમાં ભગવાન કૃષ્ણ. આત્મવિદ્યા. હા, આધ્યાત્મિક, યસ. આધ્યાત્મિક. કવિતાઓમાં ભગવાન કૃષ્ણ. ગાયત્રી. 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 ગાયત્રી, યસ. હરિ બોલ. બધાએ સરસ જવાબ આપ્યા. થેન્ક યુ સો મચ સાંભળવા માટે. સો વાંચકલ્પતરુભ્યશ્ચ કૃપાસિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ કી જય. શ્રીલા પ્રભુ કી જય. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદા. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે રામ હરે રામ. હરે કૃષ્ણ સર્વને.